दीक्षा दानेश्वरी परम पूज्य आचार्य श्री विजय गुणरत्न सुरेश्वर जी महाराजा की प्रेरणा से तैयार 3 वर्ष का बेजोड़ पाठ्यक्रम जैनिज्म कोर्स, जिसमें जैन धर्म की बेसिक से एडवांस लेवल तक की सभी जानकारियां रोचक तरीके से प्रस्तुत की गई है। ऑनलाइन रीडिंग की भी सुविधा उपलब्ध है। प्रणाम। नमो अरिहं दानं नमो सिद्धानं नमो आयरियानं नमो वज्जायानं नमो लोए सब साहूण एसो पहुंचन मुकारो सौ पावपनासनो मंगलानं च सव्येसिं बढ़मं अवै मंगलं ओम नमो अरिहं दानं ब्लो ओम रीम ओम नमो अरिहं ॐ ह्रीं ॐ नमो सिद्धानं ॐ ह्रीं ॐ नमो सिद्धानं ॐ ह्रीं ॐ नमो आयरियानं ॐ ह्रीं ॐ नमो ॐ ह्रीं ॐ नमो उवज्जायानं ॐ ह्रीं ॐ नमो उवज्जायानं ॐ ह्रीं ॐ नमो लोए सव्वसाहूणं ॐ ह्रीं ॐ नमो लोए सव्वसाहूणं एसो पौंजन मुकारो एसो पौंजन मुकारो सौव पावपनासनो सव पावपनासनो मंगलानं च सव्येसिं मंगलानं च सव्येसिं पदमं हवै मंगलं पदमं हवै मंगलं ॐ ह्रीं ॐ नमो अरिहन्ताणं ॐ ह्रीं ॐ नमो अरिहन्ताणं ॐ ह्रीं ॐ नमो सिद्धानं ॐ ह्रीं ॐ नमो सिद्धानं ॐ ह्रीं ॐ नमो आयरियानं ॐ ह्रीं ॐ नमो आयरियानं ॐ ह्रीं ॐ नमो उवज्जायानं ॐ ह्रीं ॐ नमो उवज्जायानं ॐ ह्रीं ॐ नमो लोए सव्वसाहूणं ॐ ह्रीं ॐ एसो पञ्चन मुकारो एसो पञ्चन मुकारो सौ पावपनासनो मंगलानं च सव्येसिं मंगलानं परमं हवै मंगलं परमं हवै
ओम रीम ओम नमो अरिहंताणम ओम रीम ओम नमो अरिहंताणम ओम रीम ओम नमो सिद्धाणम ओम रीम ओम नमो सिद्धाणम ओम रीम ओम नमो आयरियाणम ओम रीम ओम नमो आयरियाणम ओम रीम ओम नमो उवज्जयाणम ओम रीम ओम नमो उवज्जयाणम ओम रीम ओम नमो लोय सबसाउणम ओम रीम ओम नमो लोय सबसाउणम एसो पंचन मुकारो एसो पंचन मुकारो सौवा पावा पणासरो पणासनो मंगलाणौ च सौवेसि मंगलाणौ च सौवेसि कडमौ भवै मंगलौ है आँख वो जो पार्श्व का दर्शन किया करे है शीश जो प्रभु वीर चरण में वंदन किया करे बेकार वो मुख है बेकार वो मुख है जो रहे व्यर्थ बातों में मुख वो है जो अरिहंत का सुमिरन किया करे ईरे मोती हीरे मोती से नहीं शोभा है हाथ की है हाथ जो भगवान का पूजन किया करे मर कर भी अमर नाम है उस जीव का जग में मर कर भी अमर नाम है उस जीव का जग में प्रभु प्रेम में बलिदान जो जीवन किया करे एवी लागी लगन लागी लागी रे लगन लागी लागी रे लगन लागी लागी रे लगन एवी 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 लागी लगन बन्यो ए मा मगन एवी लागी लगन बन्यो ए मा मगन एवं तो घड़ी घड़ी वीर वीर बोलिया करू एवी लागी लगन बन्यो ए मा मगन हे बन्यो ए मारे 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 मगन बन्यो ए मारे मगन बन्यो ए मारे मगन ए बन्यो ए मारे मगन बन्यो ए मारे मगन ए बन्यो ए मारे मगन बन्यो ए मारे मगन एवी लगन बन्यो ए मा मगन एवं तो घड़ी घड़ी वीर वीर बोलिया करू एवी लागी लगन बन्यो ए मा मगन वाह जय हो बहुत अच्छे कोई नाम हरि कोई काम हरि कोई नाम हरि कोई काम हरि तारा शासन नी सेवा कहे भक्ति करी तारा शासन नी सेवा कहे भक्ति करी कोई नाम
हरि कोई कामा हरि कोई नाम हरि कोई काम हरि तारा शासन नी सेवा कहे भक्ति करी हूँ तो नाम ले काम तारू सगड़े करू एवी लागी लगन बन्यो ए मामगन ए हूँ तो घड़ी घड़ी वीर वीर बोल्या करू एवी लागी लगन बन्यो ए मामगन बन्यो ए मारे मगन अनंकारी तीर्थंकर परमात्माना शासनमां त्रीजा दिवसना छठ्ठा वक्तव्यमां कुल आम सातमू वक्तव्य छे पण आजे अग्यार कर्तव्यो खरेखर तो आपणे अठार पाप स्थानकनी पण वात करवाना छीए थोड़ी घणी परंतु मुख्यत्वे आपणे अग्यार कर्तव्योनी वात जे बहु ज महत्वनी छे आपणा शासननी अंदर के जेम आपणे पर्युषणना पांच कर्तव्यो जोया छेल्लू कर्तव्य आपणे जोयुं के जीन मंदिर एनी केटली बधी आवश्यकता छे रामला बारोटे तो जानना जोखमे आ शासन की रक्षा करी पेलो दादू बारोट जो न होत तो आज आ शत्रुंजय गिरिराज ना 3507 जिनालय अपने सुरक्षित ना जोई सक्या होत हूँ एक वक्त एक जगह शत्रुंजय की मानस यात्रा करी रो तो एमा एना दादू बारोट ने याद कराया एम वंशज कोई घाटकोपर में भाई था उभा थी गया ध्रुस्के ने ध्रुस्के रड़िया कि तब अमरा वड़वाओं ने हजी याद करो छो अमारी बारोट कोमे आ तीर्थनी रक्षा करी सुरक्षा करी है बनियो एवं के 10,000 लोग पेला जे मूर्ति विरोधी हो बदा त्या उपर जई रहा था तलवार लईने आया था दादू बारोट बहार गया था आया खबर पड़ी कि आती काले आ लोग मोटू अंदर थी समाचार मळ्या कि आ जिन मंदिरों ने ध्वस्त करवा माटे आवी रहा छे जे लोगोना मंदिरों बचा छे एमनो धर्म बहु ज पावरफुली टकी सक्यो छे केम तो के एनी ओरा अरे गामडानी अंदर एक पण जैननुं घर न होय तो जैने तो एम कहे भाई तमारुं मंदिर अमे एम थी नहीं लई जवा दईए केम के तमारा मंदिरना प्रतापे अमे सुखी छीए ए मंदिर नी आजी आप बीजा भाग में जो भगवान की दृष्टि पड़ती हो तो पाछळना गाम ने बदले जे बाजू भगवान की दृष्टि पड़ती हो नी गाम आखू नवू पल्लवित थी जाए नव पल्लवित थी जाए एटले एने दृष्टि ने बहार जवा देवी जोईए जिन मंदिरों खुला एटला माटे राखवा जोईए केम तो के भगवान की दृष्टि जो बहार पड़े तो आखा संघनु मंगल अने कल्याण थाय सामान्य बात नथी आ ज्यारे बहार ए आवे छे भगवान की ओरा एक अत्यंत मंगलमय अने कल्याणतानी एक जबरदस्त मोटी एक वावाझोड़ू आवतु होय छे आध्यात्मिक ओरानुं वावाझोड़ू छे जेना कारणे समग्र संघ मैं कीधुं ने एक भाई रोजना 50 जिनालयोना दर्शन करता दादू बारोटने खबर पड़ी एमणे जाजम पाथरी पोताना गामना ज्ञातिजनों ने बोलाव्या कि आ भगवानना कारणे तो आपणा खोरडाओ बंध्या छे बंधाया छे गामडानी अंदर आ प्रभुने कारणे आपणा दीकरा दीकरीना लग्न थया छे हवे आ प्रभुनी रक्षा करवानी आवे त्यारे आपणे बेसी न रहेवाय 400 जना हता ए आखी बारोट कोमना बधा पुजारी तरीके त्यां उपर पण एमणे आ भगवानी रक्षा करवानुं बीड़ू झड़प्युं हूँ आ भीत साथे माथू भटकाड़ू तो मारूँ भीत माथू फूटी जाए लोही निकली जाए भीत कहीं आगी न जाए 10,000 अने आ बाजू खाली 400 ए 400 जो भीड़ावा जाए ए लोकोने तो 2 मिनिट में कपाई जाए एमणे एक अंदर अंदर कान में गुप्त बात करी प्लानिंग करी कि काले आवे त्यारे आपणे आम करशुं ने दादू बारोटे कीधुं के सौथी पहेलुं बलिदान हूँ आपीश कि तमे बधा तो मारा वंशजो छो पण तमने बधाने मैं पाळ्या पोसा छे शत्रुंजयना आदिश्वर भगवानना प्रतापे शू आ प्रभु आपणने मळ्या छे हमणां हूँ नंद प्रभा पासेथी जतो हतो एक नानकडो बाळक एना मम्मीनी साथे 7 वर्षनो हतो खाली અને આમ રમતો કૂદતો ખેલતો જઈ રહ્યો હતો ભગવાનના જીન મંદિરો શું સુરક્ષા આપણને પ્રોવાઈડ કરે છે શું આત્માનું કલ્યાણ કરે છે અદ્ભુત એટલે તો હમણાં આવશે કરતા એક વખત જીન મંદિરની પણ પૂજા કરવી જોઈએ ખાલી ભગવાનની પૂજા નથી કરવાની વર્ષમાં એક દિવસ મહાપૂજા કરવાની છે કેમ તો કે મંદિરને પણ પૂજવાનું છે એ મંદિરની આજુબાજુમાં પ્રદક્ષિણા ફરવાનું એ મંદિરને શણગારવાનું મંદિરની મંદિરના ઉપર એને રત્નો અને અક્ષયથી વધાવવાના અક્ષરથી વધાવવાના છે મંદિરની પૂજા કહી છે આપણે ત્યાં બોલો તમે આપણે કંઈ જીન દ્વાર પૂજા પણ આપણે ત્યાં આવતી હતી કે જીનના દ્વાર પર જે ભગવાન હોય એની પૂજા અત્યારે બધી પૂજા લુપ્ત થઈ ચૂકી છે નહીં તો આ બધી પૂજાઓ હતી જીન મંદિરના એક એક શિલ્પોની પાસેથી સ્પેશિયલ ઓરા કાઢવા એટલે તો 24 જીનના અલગ અલગ પ્રસાદ છે એની જે કોતરણી હોય એની અંદરથી જે ઓરા નીકળતી હોય એ સામેવાળાના કલ્યાણ માટે કલ્યાણકારી બનતું હોય છે કેટલા બધા એવા અત્યારે જીન મંદિરો છે જૂના કે તમે એની શિલ્પ જુઓ હા તમે આબુ અને દેલવાડાના શિલ્પ જુઓ બહારથી કંઈ ન દેખાય ખબર ન પડે કે આની અંદર પણ 1-1 અબજ રૂપિયા નહીં 100 અબજ રૂપિયા આપો ને તો પણ તમને એ જીન મંદિરો જવાહરલાલ નહેરુ જ્યારે આબુ દેલવાડાના દેરાસર જોવા ગયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના તંત્રીએ બીજે દિવસે એડિટોરિયલ લખ્યો હતો એ સાથે હતા એ કે જવાહરલાલ નહેરુને પેલી વિઝિટર બુક આપવામાં આવી કે સાહેબ તમને આ જીન મંદિરો કેવા લાગ્યા
તમારે જે લખવું હોય લખો, હાથમાં પેન લઈને ઉભા રહ્યા છે. વડાપ્રધાન હતા એ વખતના, કેટલા પત્રકારો વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરી રહ્યા હતા. અને આમ એમને જે નેહરુ સિગ્નેચર કરીને નીકળી ગયા. એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એડિટર કે મેં નહેરુને પૂછ્યું કે આટલા અદ્ભુત જૈન મંદિરોને તમને કંઈ એનું લાગ્યું નહીં, તમને એમાં કંઈ દેખાયું નહીં? એમણે કહ્યું કે હું સોલ ભાષાનો જાણકાર છું. ખરેખર એ બહુ જ ભાષાના જાણકાર, એમાં ચાર કે છ ભાષા પર તો એમની માસ્ટરી હતી. અને એમની વોકેબ્યુલરી એટલી, એમની પાસે શબ્દ ભંડોળ એવું હતું કે આપણે કલ્પના ન કરી શકીએ. એ કે મેં સોલે સોલ ભાષા નહીં, મને જે છ ભાષામાં મારો કમાન છે એના શ્રેષ્ઠ શબ્દોને આ જૈન મંદિરની કમ્પેરિઝનમાં મૂક્યા, પણ એક પણ શબ્દ એને પેરેલલ આવે એવો મને નહીં મળ્યો. એની એની પ્રશંસા કરી શકે, એની અનુમોદના કરી શકે એવો કે એટલે હું ખાલી જે નહેરુ એમ સિગ્નેચર કરીને ચાલી નીકળ્યો. શું જૈન મંદિરોના એક એક શિલ્પો કે ખાલી એની જે કરચ પડે, કરચ એ કરચનું જેટલું વજન થાય એટલા પ્રમાણમાં ભારમાં એ સોમપુરાઓને સોનું આપવામાં આવ્યું છે. એટલે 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 લોકોએ વધારેમાં વધારે કરચ પાડવાની કોશિશ કરી. એટલે વધારે કરચ પાડવાની કોશિશ કરી એનો મતલબ કે વધારે ને વધારે એની અંદર એને કોતરણી કરી. આજે કોઈ જોવે તો એમ કહી ન શકે કે આવા અદ્ભુત શિલ્પો, આવા અદ્ભુત શિલ્પો કેવી રીતે બન્યા હશે એ જમાનામાં, અને આજે પણ આમ જાણે કે ગઈકાલે બન્યા. નહીં તો એમ લખ્યું છે આપણા ત્યાં શાસ્ત્રોમાં કે વસ્તુપાળ તેજપાળે પોતાના જે મહેલ બનાવ્યા ને, એ બે મહેલના પથ્થરની વચ્ચે તાંબાનો રસ નાખ્યો હતો, તાંબાનો રસ. અને એ તાંબાનો રસ એટલે કે એના મહેલની કાંકરી પણ ન હલે. આમ તાંબુ બે પથ્થરને જોડે સિમેન્ટ અને ચૂના કરતાં કેટલું મજબૂત હોય, ગરમ ગરમ તાંબાનો રસ નાખ્યો છે. છતાં એમ કહે છે કે એમના મહેલની એક કાંકરી અત્યારે જડતી નથી, અને એમના બનાવેલા જૈન મંદિરો એવા ને એવા ઊભા છે. જાઓ તારંગાનું જૈન મંદિર જોવા, 850 વર્ષ પહેલાં એવું ને એવું જૈન મંદિર અડીખમ ઊભું છે, અડીખમ. જાણે કે હજી ગઈકાલે બનાવ્યું હોય. ક્યાં ગયો એમનો મહેલ? તો કે આની અંદર દૈવત છે, આની અંદર કંઈક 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 આધ્યાત્મિક ઓરાઓનું એની અંદર ઇન્જન કરવામાં આવ્યું છે, એને એની અંદર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. એટલે સેંકડો અને હજારો વર્ષ સુધી જૈન મંદિરો, 2500 વર્ષ, 3000, 4000, 5000 વર્ષ પ્રાચીન ભગવાનો પણ અત્યારે આપણી પાસે મળી જાય છે. અને એ જ્યારે આપણે જોઈએ કે ઓહો, પાર્શ્વનાથ ભગવાન છેક ગઈ 24ના 9માં તીર્થંકર દામોદર સ્વામીના સમયમાં આષાઢી નામના શ્રાવકે આમ ઉભા થયા હતા શ્રમણ સમાશ્રમમાં કે પ્રભુ મારો મોક્ષ ક્યારે? તો કે આવતી 24ના 23માં પાર્શ્વનાથ ભગવાનનું તું આષાઢી નામનો ગણ આર્યઘોષ નામે ગણધર થવાનો છું. અને એ આષાઢી શ્રાવકે ત્યારે એ ભગવાનની પ્રતિમા ભરાવી, ગઈ 24ના 9માં તીર્થંકર. એ પછી બીજા 24 તીર્થંકરો થયા, પાછા આ 24ના 22 તીર્થંકર થયા, અને પછી 23માં તીર્થંકર જે પાર્શ્વનાથ પ્રભુ બનવાના હતા એની એ ભગવાનની પ્રતિમા ક્યારે ભરાઈ? તો કે ગઈ 24ના 9માં તીર્થંકર દામોદર સ્વામીના તીર્થંકરના કાળની અંદર એ ભગવાન આજે આપણને સાક્ષાત મળ્યા છે. કે છે કે 54 લાખ વર્ષ સુધી તો સૂર્યના વિમાનમાં પૂજાઈ છે, 54 લાખ વર્ષ સુધી ચંદ્રના વિમાનમાં એ પ્રતિમા પૂજાયેલી છે. આષાઢી નામના શ્રાવક જેવા દેવલોકમાં ગયા તો એ પ્રતિમાને દેવલોકમાં લઈ ગયા. પદ્માવતી માતાએ ને ધર્ણેન્દ્ર દેવે ને બધાએ દેવલોકમાં જઈને એ ભગવાનની, એ જ ભગવાન આજે આપણને મળ્યા છે શંખેશ્વરની અંદર. કેટલા આપણે પુણ્યશાળી કહેવાય. અને આ નેમિનાથ ભગવાન તો ગઈ 24ના 3જા તીર્થંકરના સમયના છે, એનાથી પણ પ્રાચીન છે. એ સમયના તીર્થંકર પરમાત્મા આજે આપણી પાસે જો દર્શન કરવા મળતા હોય તો એ ભગવાનની અંદર કંઈક કંઈક દૈવત છે, કંઈક કૌવત છે. નહીં તો આટલા વર્ષ સુધી, આટલા કાળ સુધી આ ભગવાન એઝ ઇટ ઇઝ ન રહે. જ્યારે ભગવાનની પ્રતિષ્ઠા કરો ને ત્યારે એ ભગવાનની પણ કુંડલી મૂકવામાં આવે કે આ ભગવાન કેટલા વર્ષ સુધી રહેશે, એનું પણ આયુષ્ય નક્કી થાય. તો એવી રીતે આ શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન, નેમિનાથ ભગવાન, મને એક મહાત્માએ કહેલું કે અહીંયા આવ્યા છો તો માગ્યા વગર જતા નહીં, માંગવાથી ફળની વૃદ્ધિ થાય છે એવું ભગવાન હરિભદ્ર સુધી મારા શરીરમાં ટંકશાળી વચન છે. પણ એવું માંગજો કે ફરીવાર જિંદગીમાં કોઈ દિવસ કંઈ માગવું ન પડે, ફરીવાર ભગવાન પાસે માગવાની જરૂર ન પડે. શું જૈન મંદિરો મળ્યા છે, શું રક્ષા કરી છે આ લોકોએ. આજે એમ થાય કે અમે લોકોએ 100 વર્ષ પ્રાચીનના એવા જૈન મંદિરોનો 18 અભિષેક કરવાનું નક્કી કરેલું, ત્યારે 10,000 જેટલા જૈન મંદિરોનું લિસ્ટ બનાવેલું લગભગ. અને એ પછી તો એ તો 100 વર્ષ જૂના હતા, તો છેલ્લા 100 વર્ષમાં ખાલી એકલા મુંબઈમાં 1000 દેરાસર થઈ ગયા છે, નાના મોટા જોશી ઘર દેરાસરને વગેરે ગણીએ તો. એમ તો એ આખા ભારતભરમાં કેટલા દેરાસરો થયા હશે. મુંબાસામાં 50 વર્ષ જૂનું શિખરબંદી જિનાલય છે, અત્યારે ત્યાં ન્યૂજર્સીની અંદર 100 કરોડ રૂપિયાનું જૈન મંદિર બનેલું છે. અને તમે નેમિનાથ ભગવાન જુઓ, તળાજાથી લાવેલા છે, 108 વર્ષ પ્રાચીન પરમાત્મા, અદ્ભુત. 1000 માણસ ત્યાં રોજ, અમે જ્યારે શિકાગો ન્યૂજર્સીમાં પર્યુષણ કરાવવા ગયેલા ત્યારે 1000 માણસ સાંભળવા માટે આવે. અને પિન ડ્રોપ સાયલેન્સ, 9 વાગ્યાનો ટાઈમ તો બધા 9 વાગે 900 ખુરશી ભરાઈ જાય, 2500 જણા આવે તો પાછળ 100 જણા ઉભા રહે. ત્યાં શિકાગોની અંદર 18000 માણસો
શું જીન મંદિરની એ લોકો વ્યવસ્થા કરે છે અને જે ભગવાનની ભક્તિ કરે છે. આમ એક એક વિશ્વના ઘણા ઘણા દેશોની અંદર અમે ફર્યા, પણ જીન મંદિરો પ્રત્યે, ભગવાન પ્રત્યે એ લોકોનો જે પ્રેમ છે ખરેખર અનબિલીવેબલ છે, અનકમ્પેરેબલ છે. એ જીન મંદિરની સુરક્ષા કરવાનું હે આપણા શાસ્ત્રમાં લખ્યું, એટલા માટે તો આ દાદુબારો કે બધાને આવવા દીધા કે આવો આવો, હાથમાં તલવાર, દેકારા, પડકારા, મારી નાખો, કાપી નાખો પ્રતિમાઓને. તો બધાને શું, એક એક પ્રતિમાઓને. એટલે તો આપણે ત્યાં જ્યારે પ્રતિમાને જમીનમાં ભંડારે ને તો માથું નીચે રાખે અને ઉપરના ભાગમાં એમનો નીચેનો ભાગ હોય, કેમ કે કોઈ ખોદે તો સીધું વાગે ને તો એ નીચેના ભાગને વાગે, એટલે કદાચ કંઈ થોડું ઘણું કંઈ નુકસાન થાય તો એ નીચેના ભાગને થાય, એ ખબર ના પડે. પેલું ઉપરનો ભાગ રાખે તો આમ ખોદે તો ઉપરના ભાગમાં કોઈક વાર કંઈ નંદવાઈ જવાનો ડર લાગે, પણ એ એટલા એટલા કે ભવિષ્યમાં ખુલશે ત્યારે કેવી રીતે ખુલશે એની પણ ચિંતા કરી છે 100-200-500 વર્ષ પહેલાં. અને એટલે અત્યારે આપણે જુઓ તો સંપ્રતિ મહારાજાના સમયના પણ ભગવાન આપણને જોવા મળે છે, જે જેમણે 125,000 જીન મંદિરો અને 125,000 જીન પ્રતિમાઓ ભરાવી પોતાના જીવન. રોજ સવારે ક્યાંથી સમાચાર આવે કે એક જીન મંદિરનો શિલાન્યાસ થયો છે, પછી જ નૌકારસી કરવાની, ત્યાં સુધી નહીં કરવાની. 125,000 જીન મંદિરો, વિચાર તો કરો શું ભગવાન પ્રત્યેનો પ્રેમ હશે. અને આજે આમ તમે એ ભગવાનની નીકળતી ઓરાઓ જુઓ, તમને વિશિષ્ટ ઓરાઓ દેખાય, રીતસર ખ્યાલ આવે, આવ્યા ઓલા લોકો કે આવો આવો, પધારો પધારો પધારો, બધાનું આમ. અને રામલા બારોટને કીધું તમે અમારા વડીલ છે, તમારે કે આ બાજુ એ ગઢ હતો, જે ગઢની પાછળ 25-9 લોહિયા યુવાનો, આ બાજુ એમના ધર્મપત્નીઓ બંને સાથે ઉભા રહ્યા, ગરચોળું પહેરીને, હાથમાં મહેંદી લગાડીને, અને આ પેલો લગ્નનું કેડિયું પહેરીને, અને જેવા ઓલા લોકો ઉભારો ઉભારો ઉભારો, તમારું સ્વાગત કરવાનું છે. ઓલા લોકો વળી કે શું સ્વાગત કરશે, એટલે બે જોડલા બહાર આવ્યા અને આદિશ્વર ભગવાનની જેમ આમ અંદરથી કટાર કાઢી સીધી પોતાના પેટમાં નાખી, લોહીનું આમ સીધું ખાબોચું ભરાયું. પેલી બેને આમ માથાનો અંબોડો ઊંચો કર્યો અને દાઢ દઈને અહીંથી કટાર કાઢી પોતાનું ગળું અને ધડ અલગ કરી નાખ્યું. હજી તો કંઈ બોલે છે દાદા, બીજા બે જોડલા એવા. બોલો કે રાજા કે શું કરો, કંઈ નહીં તમારું સ્વાગત કરીએ છીએ. બોલો આદિશ્વર ભગવાનની જય, જય જય ગિરિરાજ, જય જય શ્રી આદિનાથ. કરતાં કરતાં જે એ લોકોએ પોતાના જાનવે 10-20 મિનિટમાં તો 40-50 મડદાઓ ત્યાં ભેગા થયા, લોહીની નદી થઈ. હવે એ લોકો લોહીને અપશુકન માને એટલે એ લોકો ત્યાંથી જ પાછા ફરી ગયા. અને જે જાન ફેસાની જોઈ કે આ તો પૂજારી લોકો છે, બારોટ લોકો છે, એને વળી આ શું, પણ એ લોકો જો આ ભગવાનની રક્ષા કરે કે આજથી તમારા જીન મંદિરોને અભયદાન આપું છું, આજથી તમારી એક પણ પ્રતિમા ઉપર અમે ખંડિત નહીં કરીએ, અને પોતે બધા જય જયકાર કરીને નીકળી ગયા. સામાન્ય પ્રભુ નથી આ, આપણે એની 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 પાસે એ ભગવાનની ભક્તિ કરવા માટે અદ્ભુત રીતે ખૂબ સુંદર મજાનો પ્રયત્ન કરવો જોઈએ. અને એટલા માટે જ પાંચમું કર્તવ્ય ચૈત્ય પરિપાટી કીધું છે કે સામાન્ય કર્તવ્ય નથી આ. એ ભાઈ ભાઈ બે બેન જતા હતા ને એના દીકરાને જેવો તલેટી આવીને તેડી લીધો, આમ તો એકદમ લાલ ટમેટા જેવો, મને સમજાણું નહીં. મેં કીધું આને કેમ તેડી લીધો, મેં કીધું બેન શું થયું, કંઈ હું બોલ્યો નહીં, એમને સંભળાણું નહીં, અવાજ બહુ હતો, બધું કંઈ વાંધો નહીં, હમણાં તલેટી હશે કંઈક, કદાચ ભાગ્યું હશે. એને ચૈત્યવંદન કર્યું, પણ જેવું ચૈત્યવંદન કર્યું એના પિતાશ્રીએ એને ઉંચકી લીધો 100-150 પગથિયા, 200 પગથિયા સુધી. અને આમ હેવી બોડી એટલે થાક્યા, એટલે એને એના મમ્મીને આપ્યો. હું પાછળ પાછળ ચાલું, મેં કીધું કે આ છોકરો હમણાં નંદપ્રભાથી તલેટી સુધી આવ્યો તો કંઈ હતું નહીં, અને આમ એકદમ હેલ્ધી હતો, સરસ છે, થોડું વજન વધારે હતું, પણ એના મમ્મીએ ઉંચક્યું. મમ્મી પણ 500 પગથિયા થાક્યા, પાછો એના પપ્પાને આપ્યો 640 પગથિયા સુધી. બંને વારાફરતી એકબીજાને આપ્યું, પણ 640 પગથિયા પછી ચાલવાનો રસ્તો આવે છે, પહેલો હડો આવે ને ત્યાં બધા ડોળીવાળા માજીઓને ઉતારી દે 80-85 કે માજી હવે થોડું ચાલો, અમે પોરો ખાઈને પાણી પીને આવીએ છીએ એમ. આ છોકરાને ઉતાર્યો નહીં, એના મમ્મીએ પાછો તેડ્યો, મારથી રહેવાનું કીધું, બેન તમે આને, તમે એવું હોય તો તેડામણીઓ કરી લો, હું નંદપ્રભાથી જોઉં છું કે આને કંઈ મુશ્કેલી નથી, એવું હોય તો તમે ડોળી કરી લો, પણ તમે ઊંચકીને કેમ યાત્રા કરો છો. એમના ગળામાં ડૂસકું આવી ગયું, આંખમાં આંસુ આવી કે ભાઈ તમને નહીં સમજાય, તમે યાત્રા કરો. મેં કીધું નથી સમજાતું એટલે તો પૂછ્યું છું કે તમે કેમ આને તેડીને યાત્રા કરાવો છો. એમણે કહ્યું કે આ દીકરો જ્યારે જન્મ્યો ત્યારે ડૉક્ટરોએ કીધેલું કે બીપી, પલ્સ, નાડી, ઇસીજી આમ આમ થવું જોઈએ ને ગ્રાફ, એના બદલે લાઈન સીધી આવતી હતી, કે 2-4 મિનિટ નાના શ્વાસ જે બાકી હોય એટલો જ સમય બાકી છે, કે તમારે જે ભગવાનને યાદ કરવા હોય કરી લો. કે એ વખતે મને આ શત્રુંજીના આદિનાથ ભગવાન યાદ આવેલા અને પ્રભુને મેં વિનંતી કરેલી કે હે પ્રભુ, જો અમારો દીકરો મારી શાંતિ અને સમાધિમાં નિમિત્ત બનશે તો અમે 10 વર્ષ સુધી આને તેડીને યાત્રા કરાવશું. આજે 7મું વર્ષ છે, હજી આનું વચન વધશે તો પણ અમે એને તેડીને યાત્રા કરાવશું, કારણ કે અમારો સંકલ્પ હતો. આ જીન મંદિરોની મહાનતા છે, આ ખાસિયત છે કે આ પ્રભુ હૃદયની અંદર એકવાર બિરાજમાન થાય અને એ પ્રભુએ આપણને આરાધના આપી છે, એ પ્રભુએ આ સાધના કરાવી છે કે તમે પર્યુષણના 5 કર્તવ્યો તો કરજો, પણ વાર્ષિક તમે 11 કર્તવ્યો કરજો. એમાં સૌથી પહેલાં સંઘ પૂજા કહી છે,
સંઘ એટલે સંઘ એટલે તીર્થંકર અનંતર સંઘ એમ લખ્યું છે. પૂજ્યતાની દ્રષ્ટિએ પણ તીર્થંકર અને સંઘ, તીર્થંકર કરતાં સંઘ વધારે પૂજનીય છે. પવિત્રતાની દ્રષ્ટિએ પણ સંઘ કરતાં તીર્થંકર, તીર્થંકર કરતાં સંઘ પૂજનીય છે. અને ઉપકારિતાની દ્રષ્ટિએ પણ તીર્થંકર કરતાં સંઘ પૂજનીય છે. સામાન્ય ઘટના નથી. અને કેવલી ચંદ્રચરિત્રમાં શાર્દૂલ વિક્રીડિત છંદમાં બહુ સુંદર મજાનો શ્લોક આ સંઘની મહાનતા માટે લખ્યો છે. સંગોયમ ગુણરત્ન રોહણ ગિરી સંગમ સતામ મંડનમ સંગોય પ્રબલ પ્રતાપ તરણી સંગો મહામંગલમ સંગો ભીપ્સિતવાન કલ્પ વિટિકા સંગો ગુરુ ભ્યો ગુરુ સંગ સર્વજનાદિનાથ મહિત સંગશ્ચિર નંદતા. એટલે સંગ એ રોહિણીયા પર્વત, રોહિણાચલ પર્વતની સાથે એની ઉપમા આપી છે કે આ રત્નોની ખાણ છે. સંગોયમ ગુણરત્ન રોહણગીરી સંગમ સતામ મંડનમ સંગોય પ્રબલ પ્રતાપ તરણી. આના જો પ્રબલ અને પ્રતાપ એવો કોઈ છે નહીં જે તરવા માટેનું મુખ્ય સાધન બની શકે એવું છે. અને સંગો ગુરુ બ્યો ગુરુ, એટલે સંગ એ ગુરુનો પણ ગુરુ, 25મો તીર્થંકર છે એમ કહ્યું. તો એ આ અપેક્ષાએ છે કે સંઘ એ છે ને જેમ જેમ તીર્થંકરો તારે છે એમ સંઘ પણ બધાને તારે છે. એક સંઘ આપણે ત્યાં ન હોય તો આ બધી વ્યવસ્થાઓ કોણ પ્રોવાઈડ કરી શકે? સંઘ હોય તો આરાધના થાય, સંઘ હોય તો પર્યુષણની સાધના થાય, સંઘ હોય તો કલ્પસૂત્રના ચડાવવા બોલાય, સંઘ હોય તો ભરઘોડા નીકળે, સંઘ હોય તો સ્વામી વાત્સલ્ય થાય, સંઘ હોય તો સ્વપ્નની ઉછામણી થાય, સંઘ હોય તો ભગવાનના જન્મકલ્યાણકો ઉજવાય. પાંચે પાંચ સંઘ એ પણ તાર માટે તીર્થંકર કરતા પણ સંઘને પૂજતી. હું એમ માનતો હતો પહેલાં કે પૂજ્યા પૂજ્યતાની દ્રષ્ટિએ સંઘ કરતા તીર્થંકર મહાન છે. પણ આજે જ અમારે ત્યાં પૂજ્ય ભુવનજીત મહારાજ સાહેબે કહ્યું કે મેં 50મા સ્પષ્ટ વાંચ્યું છે કે તીર્થંકર અનંતર સંઘ, એટલે તીર્થંકર કરતાં પણ સંઘ પૂજીને જ પવિત્રતાની દ્રષ્ટિએ. પણ આ સંઘની અંદર ગણધરો, કેવડી, ભગવંતો કોણ હોય, ક્યારે તીર્થંકર બનવાનો હોય કંઈ આપણને ખબર ન હોય. સંઘનો કોઈ સભ્ય હોય એ મહાન હોઈ શકે છે, એટલે પવિત્રતાની દ્રષ્ટિએ પણ આ મહાન છે. અને ઉપકારિતાની દ્રષ્ટિએ તો કેમ મહાન છે કે આગલા ભાવોમાં તીર્થંકરો આ એમને ખબર છે કે આ સંઘની અપેક્ષાએ અમે અહીંયા આવ્યા છીએ. આ સંઘ હતો એટલે અમે અમારું કલ્યાણ કરી શક્યા છીએ. સંઘ હોય તો સંઘની અંદર તીર્થંકરો જન્મે છે. માટે એ સંઘની પૂજા કરવી જોઈએ, એ સંઘની ભક્તિ કરવી જોઈએ, ઉત્તમ રીતે ભક્તિ કરવી જોઈએ, સારામાં સારી રીતે ભક્તિ કરવી જોઈએ. આમ સંઘ જુએ ને તો આમ એનું અહીરું ફાટી જાય. અને સંઘની તાકાત કેટલી છે. સંઘ એટલે પાછો શ્રમણ પ્રધાન ચતુર્વિધ સંઘ છે. ખાલી શ્રાવક શ્રાવિકાઓને ટ્રસ્ટી એટલે સંઘ નથી. કોઈ ટ્રસ્ટીઓ જઈને એમ નહીં કહી શકે કે મેં 25મો તીર્થંકર છે. ભાઈ શ્રમણ પ્રધાન ચતુર્વિધ સંઘ, એમાં સાધુ સાધ્વી એ પહેલો નંબર છે, શ્રાવક અને શ્રાવિકા એ ચતુર્વિધ સંઘ છે. તો સંઘના મુખ્ય કોણ છે? હેડ સાધુ ભગવંતો છે. તો એના એમની પણ એટલી ઉત્તમ ભક્તિ કરવી જોઈએ. શ્રાવક શ્રાવિકાઓની ભક્તિ કરવી જોઈએ. પૂજ્ય સાધુ અને સાધ્વી ભગવંતોની ભક્તિ કરવી જોઈએ. આ સંઘ એટલે પેલી ટ્રેનમાં જતા હોય ને બધા, એ લોકોને સંઘ કહેવાય. ટ્રેનમાં કોઈ સમજો બીજા ચેન્નઈ જતા હોય પણ ટ્રેનમાં શંખેશ્વરનો સંઘ જતો હોય તો કે આ શંખેશ્વરનો સંઘ જઈ રહ્યો છે. કેમ? તો એક જ ઉદ્દેશ્યવાળા, એક જ લક્ષ્યવાળા, એક જ ભાવનાથી દર્શન જ્ઞાન ચારિત્રની આરાધના કરવા માટે બધા એક સાથે જતા હોય છે. માટે એને સંઘ કહેવાય છે. દર્શન જ્ઞાન ચારિત્રની આરાધના જે જગ્યા પર થાય એને સંઘ કહેવાય છે. અને સમજો કે તમે ટ્રેનમાં કોઈ મારામારી થાય, લૂંટારું આવે તો બીજું કે આપણે શું, આ તો આપણે વચ્ચે બધા. પણ તમે સંઘમાં હોય ને કોઈ બેનનું કોઈ લૂંટવા આવે તો સંઘના બધા સભ્યો એની પર તૂટી પડશે. કેમ? તો કે એ બધાનો એક સમૂહ છે, સજ્જન લોકોનો સમૂહ છે. અને ત્યાં જમે તમે જજો, રામપોળ પર લખ્યું છે, નહીં તો ત્યાં લખ્યું છે કે આ આ જીન મંદ અહીંયા કોઈ જીન પ્રતિમા ભરાવે તો 10 ગણું પુણ્ય મળે, જીન મંદિર બનાવે તો 7 ગણું ફળ. અને પાલણે અનંતો હોય, આ આ તીર્થની કોઈ રક્ષા કરે તો અનંત ગણું ફળ મળે. એટલે તમે ત્યાં ભગવાન ભરાવો ને તો 100 ગણું પુણ્ય જ બંધાય. એટલે બધા નાના નાના ભગવાન તમને કેટલા જોવા મળશે. દરેકને એમ થાય કે હું શત્રુંજય ગિરિરાજ ઉપર મારા એક ભગવાન પધરાવી દઉં. પણ પછી સમય એવો આવ્યો કે 27,000 અને 7 ભગવાન થઈ ગયા. એ બધા ભગવાનની રોજ પૂજા કોણ કરે? એટલે સંઘે કાયદો કર્યો કે હવે કોઈ જો અહીંયા તીર્થંકરની પ્રતિમા ભરાવશે તો એ શાસનનો ખૂની ગણાશે. સંઘની સંઘનો પાવર કહું છું. સંઘ આમ પણ કરી શકે ને સંઘ આમ પણ કરી શકે. સંઘે ત્યાં લખાવી દીધું રામપોળમાં અત્યારે લેખ છે કે હવે કોઈ આ જીન મંદિરમાં શત્રુંજય ગિરિરાજ ઉપર જો ભગવાન ભરાવશે તો એ શાસનનો ખૂની ગણાશે. શબ્દ કેવો વાપર્યો? શાસનનો ખૂની. કેવા ઉત્સર્ગ અને અપવાદની તાકાત મહુવાની અંદર આપણા પહેલાં
આચાર્ય ભગવાન હિરવિજયસુરી મારે કે હવે મારી તબિયત સારી નથી, દવા લેવાનું બંધ. બહુ બધાએ સમજાવ્યા, ન સમજ્યા. એમની શ્રાવિકાઓ કેવી હશે, એ શ્રાવિકાઓએ બધાએ પોતાના બાળકોને દૂધ પીવડાવવાનું બંધ કરી દીધું. એટલે રડવાનો અવાજ આવે, છોકરાઓ ભૂખ્યા જાય એટલે રડે, તો રડે એટલે અસજ્જાયનો કાળ કહેવાય. એટલે આચાર્ય ભગવાને કીધું કે કેમ અત્યારે રડવાનો અવાજ, કેમ તમે લોકો સ્વાધ્યાય નથી કરતા કે બધા બાર બાળકો રડે છે? એટલે કેમ રડે છે? તો કે તમે ઔષધ નથી લેતા ને એટલે માતાઓએ દૂધ પીવડાવવાનું બંધ કર્યું છે. સંઘનો શું પાવર હશે, સંઘની તાકાત શું હશે કે સંઘે એમને દવા લેવા માટે મજબૂર કર્યા. પેલા મ્લેચ્છોએ આક્રમણ કરેલું ત્યારે આપણા યક્ષદેવ સુરી મહારાજ સાહેબ પહોંચ્યા હતા અને બધા સાધુઓને ભગાડી મૂક્યા, એક એક ભગવાન માથા પર લઈને, કે આ લોકો બધા ભગવાનને ખંડિત કરશે, તમે ભાગો બધા. બધા લઈને ભાગ્યા ખંડ, અને કાંઈ નામ બધા ઊંધા, અને પોતે ત્યાં બેસી રહ્યા એક સાધુને લઈને ખાલી આમ. અને આવ્યા પહેલાં, ક્યાં છે તમારા ભગવાન, આખું દેરાસર કેમ ખાલી છે? કંઈ નહીં બોલ્યા નહીં, મૌન રહ્યા. એટલો પેલાને ગુસ્સો આવ્યો કે હવે આને મારવો નથી, કે આ સાધુડાને તો કે બાંધી દો દોરડાથી. અને એ તો સાધુડા ગમે તેમ બોલે, આપણા આચાર્ય ભગવાનની આસાધના કરી અને દોરડાથી બાંધી દીધા. અને એમના એક સૈનિકને ત્યાં મૂકીને ગયા કે હવે આમને છે ને ખાવા પીવા નહીં આપતો. એકલા જ હતા પેલા સાધુ ભગવાનને, પણ એક ભગવાન ભાગી રહ્યા હતા, એમને ભગાડી દીધા, તમે જાઓ કે. અને મુસ્કેટ આડ બાંધીને, હવે જુઓ પુણ્ય કેવું છે કે જે સૈનિકને ઊભો રાખેલો એ જઈ નતો. એને કીધું કે જેવા ગયા હોય મધણ વંદામી સાહેબ, જલ્દી છોડું છું, તમે ભાગો, તમને મેં ભગાડ્યા છે ખબર પડશે તો મારું પણ ધડ અને માથું અલગ થઈ જશે. પણ કે તે કેમ? તો કે હું જૈન છું અને તમારી આ. અને એ જઈને મહુવા ગયા અને ત્યાં બહાર લખવામાં આવ્યું, આપણે ત્યાં આચાર્ય ભગવંત બધાને તો શું લખે કે આચાર્ય ભગવંત યક્ષદેવ સુરી સરજી મહારાજ સાહેબ આદિ ઠાણા લખે ને, ચાર ઠાણા છે, 17 ઠાણા છે, 20 ઠાણા છે. એટલે જેવું જોયું સંઘે શું થયું, કે આવી આવી ઘટના ઘટી, કે તમે ચિંતા નહીં કરો. આખા સંઘની જાજમ બાથરવામાં આવી, સંઘને બોલાવવામાં આવ્યો, આપણા આચાર્ય ભગવંત એકલા ન શોભે, આચાર્ય ભગવંત માટે ચલો. અરે પૈસાનું દાન નથી જોતું, દીકરાઓનું દાન જોઈશ. 17 યુવાનોને ત્યારે ને ત્યારે ઘડિયા લગ્ન લેવાય ને એમ ત્યાં દીક્ષા આપવામાં આવી. અને આચાર્ય ભગવંતનું નામ લખાય તો નીચે લખ્યું કે આદિ ઠાણા 17 અત્રે બિરાજમાન છે. એટલે 17 યુવાનોને સંઘના વડીલોએ દીક્ષા આપી દીધી ત્યારે ને ત્યારે. અમારા આચાર્યો એક બે જણાને ન શોભે, જીન શાસનની રક્ષા કરવા માટે જૈન સંઘે અત્યાર સુધીમાં આ જીન મંદિરોની રક્ષા કરવા માટે, આ સંઘની સુરક્ષા માટે જે પ્રયત્ન કર્યા છે, આ સંઘનું કોઈ દિવસ અપલાપ નહીં કરતા. સંઘમાં જમણ હોય, અરે મને વાંધો પડે છે, હું નહીં જમું, એ લોકો આવું બધું કરે છે. આવી અરે ગમે તે હોય, સંઘનું જમણવાર હોય તો તમે સંઘમાં એકવાર જમો તો 6 મહિના સુધી કોઈ રોગ ન થાય. ભલે દાળ ભાત લઈને તમને જે એવું લાગે કંઈક પ્રોબ્લેમ છે તો દાળ ભાત ખાઈને નીકળી જજો, પણ એની શેષને ઠુકરાવતા નહીં કોઈ દિવસ. એ સંઘમાં કોઈ દિવસ કંટા ફસાદ નહીં કરાવતા, એ સંઘની અંદર ઝઘડો નહીં કરાવતા. એને પૂજનીય છે, લખ્યું કે નાની મોટી પૂજા કરવી જોઈએ. જીનેશ્વર દેવની આજ્ઞાને જે માનતા હોય, હે અરે ઘણા લોકો અરિયંત અને સિદ્ધને માને પણ સાધુ ભગવંતોને ન માને, એ ન ચાલે. શ્રમણ પ્રધાંત ચતુર્વિધિ, જ્ઞાનથી જાણે અને ક્રિયાથી ન આચરે. તમેવ સચ્ચમ નિસંકમ જમ જીણી પવૈયમ નતિથમ વિના હા નિયઠેય નિયમ ઠેહી, એટલે નિર્ગ્રંથ વિના પ્રભુનું શાસન ન હોઈ શકે. એ શ્રમણોને અપ્રધાન નથી કરવાના. આજે શાસન, સંઘ, શાસ્ત્ર, સંપત્તિ અને ધર્મ એ પાંચે પાંચ ઉપર આક્રમણો આવેલા છે. શાસન પર આવી રીતે શ્રમણને અપ્રધાન બનાવવાનું આક્રમણ છે. સંઘની ઉપર, સંઘમાં એમ લખ્યું ને કે શ્રમણ પ્રધાન ચતુર્વિધ સંઘોએ, શાસનમાં આજ્ઞાવાદ જોઈ, એના બદલે આપણે ત્યાં બહુમતીવાદ આવી ગયો ને, એમાં આમાં ઇલેક્શન થાય કે સિલેક્શન થાય, ગુણવાન લોકોને આ સીટ ઉપર બેસાડવા જોઈએ, એના બદલે ઇલેક્શન થાય લોકશાહી પદ્ધતિથી. એટલે આજ્ઞાવાદ ગયો અને બહુમતીવાદ આવી ગયો. સંઘની ઉપર પણ શ્રમણોને અપ્રધાન, શાસ્ત્રો લૂંટવામાં આવ્યા. શાસ્ત્ર તમે જુઓ, બધા જ્ઞાન ભંડારો દરેક સંઘોમાં કેવી પરિસ્થિતિમાં ચોપડાઓ પડ્યા હોય. એ એક જીન આગમ, જીન બિંબ, જીન આગમ, ભવ્યણકુ આધાર. આજે પાંચમા આરામાં તરવા માટેના બે સાધન છે. તો આપણે ત્યાં આપણા આપણા જીન મંદિરના જીન આગમો કેવી રીતે પડ્યા હોય છે, આપણી પાઠશાળામાં જાઓ તમને ખબર પડશે. હે આપણને એમ થાય, વેટિકનની અંદર તમે જાઓ, એમની એક લાઇબ્રેરી છે, એ લાઇબ્રેરીમાં કોઈ પુસ્તકને કોઈ એકવાર હાથ લગાડે ને તો 11 જણાએ સમજો એ વર્ષમાં એ પુસ્તકને હાથ લગાડ્યો હોય તો એ 11-11ની ફિંગરપ્રિન્ટ એ લોકો કાયમ માટે સાચવી રાખે. કેમ? તો કે ભવિષ્યમાં જો એ પુસ્તક ચોરાય ને તો પહેલાં 11 જણના ઘરે રેડ પડે કે તમે એકવાર આ પુસ્તક જોવા કાઢી દીધું, તમે તો નથી ચોર્યું ને. વિચાર કરો, એમના શાસ્ત્રોની સુરક્ષા માટેના એ લોકો કેવા પગલાં લે છે. અને આપણે ત્યાં મહાત્મા કહેતા હતા કે અમે ઝેરોક્સ મોકલીએ ગ્રંથોની સારા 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 પતલા કાગળ પર, અને 10 વર્ષ પછી ત્યાં ચોમાસું કરવા જઈ તો અમારું આંગળીઓ પણ કોઈ ખોલ્યું નથી હોતું, કવર એમને પડ્યું હોય ફીટ. કારણ કે પેઢીમાં આવે તો ઓલાને શું કિંમત હોય,
મુનિમજી હોય તો પડ્યું હોય તો પડ્યું રહેવા દે, અને વર્ષોના વર્ષો ધૂળ ખાય એના પર. આ સ્થિતિ નહીં હોવી જોઈએ. આપણા એક એક ગ્રંથો, એ જે મહાન એની અંદર શાસ્ત્રો છે એને, અરે એમ લખ્યું કે સાધુ અને સાધુજી ભગવંતોને તો નિર્દોષ ગોચરીએ બોરાવવાની, પણ શ્રાવકોની પણ વેઠ ન ઉતારાય દૂધ અને ઘીથી માલામાલ કરી દેવા જોઈએ. એમના પગ છે ને એ દૂધથી ધોવા જોઈએ. શ્રાવક આવે તો એને તિલક કરવું જોઈએ, શ્રીફળ આપવું જોઈએ, એનું બહુમાન કરવું જોઈએ, એને યોગ્ય પહેરણ કરવું જોઈએ. છેવટે તમે સોપારી આપો. મને આજે જ સાહેબે ત્યાં કીધું, પૂછ્યું ભુવનજીતજી મારા સાહેબે કે તમે સૂતરનો દોરો આપીને, તમારી પાસે નથી પૈસા તો તમે એક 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 શ્રાવકને નાનકડો સૂતરનો દોરો આપો. સૂતરનો દોરી ઘરે લઈને સોયમાં લઈને એને કપડું તાકવા હોય તો કામ આવશે ને. છેવટે સોપારી આપો, છેવટે શ્રીફળ આપો, પતાસા આપો, ખારેક આપો, સાકર આપો. અરે એક વખત એક સંઘમાં ત્યાં ધૂળ જે બધી થાય ને, એની જે જાજમ પર બેઠેલા હોય એ ધૂળ ફેંકવા માટે જતા હતા. એ સંઘના અગ્રણી દોડે કે ભાઈ ઉભરે, કેમ? તો કે આની ઉપર તો આખો સંઘ બેઠો હતો, તો આ ધૂળ પવિત્ર છે. ધૂળ લઈને પોતે પોતાના માથા પર લગાડી અને એમ એને પોતે એના પ્રત્યેનું એટલું બહુમાન વ્યક્ત કર્યું. બીજી સાધર્મિક ભક્તિ છે, બીજું કર્તવ્ય. જો બીજી વાર આવ્યું આ સાધર્મિક ભક્તિનું કર્તવ્ય, ઓલામાં તો આવ્યું, પાંચમામાં. એમાં પાછું આપણે જોઈને ગયા કેટલા બધા દ્રષ્ટાંતો. આમાં અગિયાર આ વાર્ષિક કરવાનું છે, પહેલું પર્યુષણ દરમિયાન કરવાનું છે. વાર્ષિક કર્તવ્યમાં સાધર્મિક ભક્તિ કરવાનું કીધું કે જમાડવાથી કરાય, એને ઉન્માર્ગે જતો હોય તો એને સન્માર્ગે યોગ્ય ધંધે પર લાવીને એને મુકાય, દુષ્ટ સંગતિથી દૂરીકરણ કરાય. એટલે એ જો ખોટી જગ્યા પર ખોટી લાઈને ચડ્યો હોય તો એને લાઈન પર લાવવાનો છે, ટ્રેક પર લાવવાનો છે, એ પણ સાધર્મિક ભક્તિ છે. અને યોગ્ય અને વિશેષ સાધર્મિક હોય તો એની વિશિષ્ટ ભક્તિ કરવાની છે. મેં હમણાં દ્રષ્ટાંત આપ્યું હતું ને કે ચક્રેશ્વરી માતા જોઈ ગયા કે આ શેઠને એમ થયું કે મારા હિસાબે આ જૈન મંદિરના દરવાજા બંધ થઈ ગયા છે. એમની દીકરી 19 વર્ષની કે 20 વર્ષની હતી અને સુંદર એણે ભક્તિ કરેલી પરમાત્માની, એટલી કલા સંપન્ન હતી. તો એને જીન મંદિરમાં એવો વિચાર આવી ગયો કે મારી દીકરીને યોગ્ય વર મળશે કે નહીં. ખરેખર જીન મંદિરમાં એવો વિચાર ન કરાય, પણ જેવા બહાર નીકળતા હતા ને જીન મંદિરના દરવાજા એની મેળે લોક થઈ ગયા. એટલે રડવા માંડે છે, અરે મેં કંઈ આશા જ ના કરી આવો ખરાબ ખોટો વિચાર કરીને. ચક્રેશ્વરી માતા ત્યાંથી આકાશવાણી કરે છે કે તમે કંઈ ખોટો વિચાર નથી કર્યો, પરંતુ તમે અહીંયા આવીને આ એ વિશિષ્ટ ભક્તિ કરી છે એટલે એના પ્રતાપે 30 દિવસ પછી જેની દૃષ્ટિથી આ દ્વાર ખુલી જાય એની સાથે તમારી દીકરીના તમે લગ્ન કરાવજો. અને ત્યારે શ્રીપાળ ત્યાં આવે છે ને એની દ્રષ્ટિથી કમાડ ખુલી જાય છે, એની સાથે એમના લગ્ન થાય છે. એટલે અવસરે યોગ્ય શ્રાવકો માટે આવી પણ ચિંતા કરવાનું શાસ્ત્રોમાં વર્ણન આવે છે. માટે એ સાધર્મિકોની 3 રીતે, એને જમાડવાથી, ઉન્માર્ગે હોય એટલે યોગ્ય ધંધા પર લાવવાથી, અને દુષ્ટ સંગત હોય તો દૂરીકરણ કરવાથી. આભુ શેઠે 36 છોડનું ઉજવણું કરીને અનેક સાધર્મિકોની ભક્તિ કરેલી. વસ્તુપાળ તેજપાળે પણ 11 છોડનું ઉજવણું કરીને 11 સાધર્મિકોને લખપતિ બનાવ્યા હતા. રાજકોટમાં એક ભાઈ સાધર્મિક મારા સાહેબ પાસે કંઈ વંદન કરવા આવ્યા હશે, એ કોઈ શ્રાવકના ઘરે મોકલ્યા કે જાઓ તમે ત્યાં જઈને જોવ્યાર કરી આવો. પેલો ગયો તો પહેલાં તો એટલું એનું સ્વાગત કર્યું, બહુમાન કર્યું, એટલું પ્રેમથી જમાડ્યું. પેલો કે હું લાયક નથી, હું તો સાતે વ્યસને પૂરો છું. અરે કે મારા સાહેબના મહેમાન છો તમે, સાધર્મિક છો. એટલું બહુમાન કર્યું, એટલી પહેરામણી કરી. પેલો ધ્રુસકેટ અડી પડ્યો મારા સાહેબ પાસે, એમ કે મારા સાહેબ સાતે સાત વ્યસનોના નિયમ આપી દો. આજે જે રીતે આ લોકો ભક્તિ કરે છે એ મારાથી જોવાતી નથી. પછી યાત્રા ત્રીજું કયું છે, એટલે કે 3 પ્રકારે યાત્રા કરવાની કીધી છે. વર્ષમાં એક વખત છેવટે આપણે બધાએ ભેગા થઈને પણ આ અષ્ટાનિકાનો મહોત્સવ કરવો જોઈએ. કોઈ પણ જીન મંદિર હોય ને એમાં વર્ષમાં એક વખત 8 દિવસનો મહોત્સવ તો થવો જ જોઈએ. પહેલે દિવસે જે મહોત્સવ થાય એના કરતાં બીજે દિવસે એનો વધારે સારો, ત્રીજે દિવસે એના કરતાં વધારે સારું, ચોથા દિવસે એમ, છેલ્લે દિવસે શાંતિ સ્નાત્ર ભણાય, આખો સંઘ ભેગો થાય અને બધા દેવોની તુષ્ટિ પુષ્ટિ થાય અને આખા સંઘની અંદર મંગળ અને કલ્યાણનું વાતાવરણ પેદા થાય, એટલે મહોત્સવ સ્વરૂપે કરવું જોઈએ. રથયાત્રા એટલે કે જલયાત્રાનો વરઘોડો કાઢવાનો છે. એ શેના માટે છે? ઓલું આપણા માટે છે અષ્ટાનિકા, પણ જે બહાર વરઘોડો નીકળે છે એ નોન જૈન્સ લોકો માટે છે. કે એમને એમ થાય કે આવા મોટા શેઠિયાઓ કરોડપતિ પગમાં ચપ્પલ વગર પોતાના ભગવાનનો રથ ખેંચે છે, નક્કી આ ભગવાન કંઈક પાવરફુલ હોવા જોઈએ. તો એ અનુમોદના કરે ને તો બીજા બહુમાં જૈન ધર્મમાં એનો જન્મ થાય છે. અને એ ભગવાન ફરે તો ભગવાનની દ્રષ્ટિ આખા ગામની અંદર જાય, અને આખા ગામની અંદર જાય તો જેટલા દુષ્ટ તત્વો હોય દુષ્ટ તત્વો ભાગી જાય. તો એ ભગવાન છે ને કેવા પાછા આરસના હોવા જોઈએ. આપણે પેલા શાંતિનાથ ભગવાન એમને મૂકી દઈએ તો એમાંથી એ ભગવાનની જે વિતરાગતા હોય, એ ભગવાનની નિર્વિકારીતા હોય, એના દર્શન ન થાય. એટલા સુંદર અંગરચનાવાળા, એવી સુંદર એની આજુબાજુમાં આંગી હોય પુષ્પની, કે જેને કારણે આપણે તો, તમે જુઓ આપણા બધા ભગવાન કેવડા હોય, એક નાનકડા હોય અને એને આંગી એ ન કરેલી હોય. એમને મને દૂરથી દેખાય પણ નહીં કે ભગવાનની વિતરાગતા શું છે.
આ તો ખાલી જુએ ને તો એમના મુખ પરથી જે આમ પ્રસન્નતાની ઓરા ફરતી હોય એ રસ્તામાં આવતા જતા લોકોને દેખાય. ઘણા લોકોને એમ થાય કે આ જુઓ કેવી આ લોકો બધા ટ્રાફિક કરી નાખે છે અને રસ્તે તકલીફ કરે છે. તો એ લોકોના માટે આપણે પહેલેથી વ્યવસ્થા ગોઠવવી જોઈએ કે કોઈને અડચણ ન થાય. અને છતાં એમના પોલિટિશિયન્સના બધાના નીકળે છે વરઘોડાઓ કે બીજા અન્ય ધર્મના નીકળે છે ત્યારે આવું બધું થાય જ છે ટ્રાફિક વગેરે. એના ડરથી કંઈ આપણે નહીં કાઢવાનું એવું નહીં કરવાનું. પણ આ જે ભગવાને આપણને જે આજ્ઞા આપી છે કે રથયાત્રાનો વરઘોડો નીકળવો જોઈએ એ અવશ્ય એવું કાઢવો જોઈએ. ત્રીજું તીર્થયાત્રા કહી છે એટલે કે અવિધિ અને આસાતના કર્યા વગર છરી પાલિત વગેરે સંઘ દ્વારા અથવા તો અન્ય રીતે પણ અન્ય તીર્થોમાં જવું જોઈએ. ત્યાં તીર્થોમાં જાઓ, આપણે થોડીક વાર અહીંયા કંટાળી જઈએ છીએ કે અહીંનું એટમોસ્ફિયર એટલે બહાર ફરવા જાય છે ને બધા મહાબળેશ્વરને માથેરાનને, તો અંદરથી પાપોના જે અંદર ભયંકર જે હિંસાઓ અને વગેરે થતી હોય એના એ વાતાવરણમાંથી દૂર થવા માટે તીર્થના પવિત્ર વાતાવરણમાં રહેવું જોઈએ. મને તો યાદ છે કે આપણા વડવાઓ છે ને એક એક મહિના માટે પાલિતાણા જતા, સીધું સામાન લઈને જતા, ત્યાં જ રસોઈ કરવાની, ત્યાં જ રહેવાનું મહિના સુધી અને શાંતિથી રહેવાનું પાછું, એમ ભક્તિ કરવાની, એ સાચી તીર્થયાત્રા છે. વિક્રમ રાજાના સંઘની અંદર 5000 તો આચાર્યો હતા. જ્યારે એમણે તીર્થયાત્રા કરી 70 લાખ જૈન કુટુંબો એક સંઘની અંદર, તમે વિચાર કરો 7600 તો હાથી હતા એ સંઘની અંદર. આ બધો પૈસાનો વેઠવાટ નથી, આ બધી ભગવાનને આજ્ઞા પ્રમાણે બતાવેલી. કુમારપાળના સંઘમાં 1874 સુવર્ણ મંદિરો હતા, એક જ સંઘમાં 7 લાખ માણસો હતા. યાત્રા કરવી હોય તો આવી રીતે કરવી જોઈએ. હે વસ્તુપાળે 12.5 વખત શત્રુંજય ગિરિરાજનો સંઘ કાઢેલો છે. એ વઢવાણની બાજુમાં એક ગામ છે, પાછા ફરતા હતા એ જગ્યા પર એમણે એનો દેહ છોડેલો છે. ચોથું કર્તવ્ય બતાવ્યું છે કે એક વખત સ્નાત્ર મહોત્સવ તો અવશ્ય મેં કરવો જોઈએ, ઠાઠમાઠથી કરવો જોઈએ. પરમાત્માનો જન્મ મહોત્સવ ઇન્દ્ર મહારાજાઓ ઉજવે છે એ કંઈ અત્યારે આપણે ઉજવી નથી શકવાના, પણ એની પ્રતિકૃતિ રૂપે ત્યાં તો એક કળશ કેટલો મોટો હોય તો કે એક કળશ એને 25 યોજન લાંબો હોય. 25 યોજન એટલે 200 માઇલ એટલે 320 કિલોમીટર થાય. એક કળશની હાઇટ કહું છું, એનું પેટ 12 યોજનનું હોય એટલે 12×96 માઇલ એટલે 160 કિલોમીટર થયા, લગભગ 150 કિલોમીટર. એટલે અહીંથી વાપી જેટલું તેનું પેટ હોય એક કળશનું, અહીંથી સુરત જેટલી એની હાઇટ હોય, અને એનું નાળચું 1 યોજનનું હોય. 1 યોજન એટલે 4 ગાઉં 8 માઇલ એટલે 13 કિલોમીટર લાંબુ, તો અહીંથી પારલા જેટલું તેનું નાળચું હોય એક કળશનું. આવા એક કળશ નહીં, 1,60,00,000 કળશોથી ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. 1,60,00,000 કળશો એટલે શું, 64 ઇન્દ્રો અને બધાના એ ગણતરી આવે છે કે કેવી રીતે 250 અભિષેક કરે છે. અને 8 કળશ હોય છે, રત્નનો, સોનાનો અને ચાંદીનો, અને રત્ન ચોરનાર ચાંદીનો, ચાંદી સોનાનો, સોના રત્નનો, રત્ન સુવર્ણ વગેરેનો, ત્રણેયનો ભેગો અને એક માટીનો, એમ કુલ 8 અડજાતિ કળશા પ્રત્યેકે 8,80,000 પ્રમાણો રહે. હે એ રીતે અભિષેક સ્નાત્ર મહોત્સવ કરવું જોઈએ. અત્યારે તો તિથિઓ ઉડી ગઈ અને રવિવારને દિવસે આયોજન કરીએ છીએ આપણે, એટલે ઠીક છે. પણ કમસે કમ ભલે રોજ કરે તો પણ કંઈ વાંધો નથી, પણ એક સ્નાત્ર મહોત્સવ ખૂબ જ વિધિપૂર્વક વિશિષ્ટ રીતે કરવો જોઈએ. અમારા આચાર્ય હેમચંદ્ર સુરેશ્વરજી મહારાજ સાહેબે મેરુ મહોત્સવ કરાવેલો મુલુંડની અંદર, એ પછી ખંભાતમાં કરાવેલો, પણ તમે જુઓ તો આ ભ્રીસર ઇન્દ્ર અને ઇન્દ્રાણીઓ દોડતા હોય, અભિષેકનું જળ લઈને આખો મોટો પર્વત બનાવેલો હોય, અલગ અલગ જગ્યા ઉપર પરમાત્માના અભિષેક થતા હોય, કોઈ ચામર કરતું હોય, કોઈ તાક ઢોલ ત્રાસા વગાડતું હોય, કોઈ કાંસા વગાડતું હોય, અને આમ જે સ્તોત્રાણી ગોત્રાણી પઠંતી મંત્રાણ કલ્યાણ ભાજ હોય જીના અભિષેકે, એ કલ્યાણ વખતે જે અભિષેક થતા હોય એ પણ ખરેખર જોવા જેવા હોય છે. દેવદ્રવ્યની વૃદ્ધિ કરવી જોઈએ એટલે ઉછામણી કરવી જોઈએ. એના માટે શાસ્ત્રમાં ગિરનારજીનું દ્રષ્ટાંત બહુ પ્રસિદ્ધ છે કે પેથળસા પહોંચ્યા એ જ વખતે દિગંબરો પણ ત્યાં પહોંચ્યા. એ વખતે વહીવટ બધો આપણા હાથમાં હતો પણ પૂજાનો રાઈટ એમનો હતો. હવે નક્કી કર્યું કે પહેલી માળ કોણ પહેરશે, એટલે કે બધા વડવાઓ નક્કી થયા કે ભાઈ જે વધારે ઉછામણી બોલે, કારણ કે જેને ભક્તિનો ભાવ વધારે હોય એ વધારે ઉછામણી બોલવાનો છે એમ. એટલે ઓલા લોકો બોલ્યા કે ચાલો શું કરવું છે, દિગંબરો ભેગા થયા તો એ લોકોએ લગભગ 70 કિલો જેટલું સોનું એમના જે યાત્રિકોમાંથી ભેગું કર્યું, એટલે લગભગ 1.5 કોઈક જગ્યાએ એમ કર્યું છે કે 1 ધડી એટલે 1.5 કિલો. અત્યાર સુધી આપણે એવું વાંચ્યું કે 1 ધડી એટલે 20 મણ, 1 ધડી એટલે 400 કિલો, 400 કિલો સોનું એટલે 1 ધડી. એટલે ઓલા લોકો બોલ્યા કે સીધું 28 ધડી સોનું બોલ્યા, એટલે 28 ધડું સોનું દિગંબરોએ બોલ્યા, તો સામે તરત 1 સેકન્ડની વાર લાગ્યા વગર પેથળ સાહેબ 56 ધડી સોનું બોલ્યા. હવે ઓલા લોકો જોયા કે હવે આપણે આને પહોંચી શકીએ એવું નથી, એટલે એ આદેશ એમને આપવામાં આવ્યો. અને ત્યારથી કે છે કે એ ગિરનાર ઉપર સંપૂર્ણ જે આપણો અધિકાર હતો એ વધારે ફરીવાર પ્રસ્થાપિત. 56 ધડી એટલે ઇન્ટુ તમે 400 કિલો કરો કેટલું સોનું થયું, તો કે જે થોડી વારમાં તો
એના ગાડાઓના ગાડા આવવા માંડ્યા સોનાના, અને એ જ્યાં સુધી પૈસા ચૂકવ્યા નહીં ત્યાં સુધી એમણે આહાર અને પાણીનો ત્યાગ કર્યો. સંપૂર્ણ જ્યારે પૈસા ભરાયા ને ત્યારે એમણે ત્યાં આહાર અને પાણી લીધા. આવી પરમાત્માની ભક્તિ કરવી જોઈએ. એટલે દેવદ્રવ્યની વૃદ્ધિ થતી હોય તો જોવાનું નહીં કે મારા વાઇફ નથી બોલતા ને લેડીઝમાંથી અવાજ આવ્યો, કોણ બોલે છે કોણ બોલે છે. અરે પણ તમારા વાઇફ બોલતા હોય તો દેવદ્રવ્યની વૃદ્ધિ જ થવાની છે ને, તમે ચિંતા નહીં કરો ને. હે, એવી રીતે એક વખત મહાપૂજા થવી જોઈએ. આંગી શણગાર, મેં કીધું ને કે એવી રીતે જૈન મંદિરોને શણગારવું જોઈએ કે આજુબાજુના લોકો જોવા માટે આવે. જઈને જ તારો આજુબાજુમાં રહેતા હોય ને તો એ લોકો પણ આમ આફરીન પોકારી જાય. આપણે ત્યાં આ સંઘની અંદર તમે જોયું છે કે લગભગ ઘણા ખરા લોકો બધા દર્શન કર્યા વગર, ભલે જઈને જ તર હોય તો પણ આવીને ભગવાનને પૂજન કર્યા વગર જતા નથી. એવી રીતે સાતમું કર્તવ્ય બતાવ્યું છે કે રાત્રિ જગો કરવો જોઈએ. એક વખત પ્રભુની ભક્તિનો સારામાં સારો, એટલે આખી રાત જાગવાનું અને આખી રાત ભગવાનના, એટલે પછી એક એક કલાકના બધા વારા બે બે કલાકના કરી, 8 થી 10 હું રહીશ, 10 થી 12 તમે રહેજો. એક રાત્રિ ઘણા કે રાત્રે થોડી છે, અરે પણ આપણે લોકો પેલો પિક્ચર જોવા જઈએ છીએ ને રાત્રે નવરાત્રિ બધા રમવા જતા હોય છે તો આખી રાત 4-4, 5-5 વાગે 10-11 હોય છે કે સવારે સીધા ગાંઠિયા અને પેલા અબક્ષ જલેબી ખાવા ઉપડે. કેમ તો કે આજે આખી રાત અમે દાંડિયા રહ્યા, ત્યાં આપણને થાક નથી લાગતો. મેચ ચાલતી હોય સમજો, રાતના ટાઈમમાં મેચ આવતી હોય ને ફાઇનલ હોય ને રાત્રે 9 વાગે શરૂ થાય, સવારે 6 વાગે પતતી હોય, તો આપણે બેસી રહીએ ને ત્યાં, એક એક મટકું નથી મારતા. તો એક દિવસ 12 મહિનામાં ખાલી એક દિવસ આવો રાત્રિ જગો કરો, ભગવાનના ગુણગાન ગાઓ, ભગવાનના સ્તવનો ગાઓ, ભગવાનની ભક્તિ કરો. સાધુ અને સાધ્વીજી ભગવંતોને પણ કહ્યું છે કે તમારે ચિંતન કરવાનું છે. જો તબિયતની અનુકૂળતા હોય તો આખા દિવસ દરમિયાન જે વાંચ્યું હોય એનું રાત્રે એ લોકો બેસીને ચિંતન કરે છે. આમ બેઠા બેઠા બસ ચિંતન કર્યા કરે. આપણી પાસે એવું કંઈ જ્ઞાન નથી આપણી પાસે કંઈ, તો આપણે પરમાત્માના ગુણગાન ગાવાના કંઈ ના આવડે તો તમે ત્યાં નૌકાર ગણો. સારા કોઈ સંગીતકારોને બોલાવો અને દેશી રાગની અંદર જે આપણા જૂના ભજનો હતા, જૂના સ્તવનો હતા, એની રમઝટ બોલાય. સુરેન્દ્રનગરમાં એક વાસુપૂજ્ય સ્વામીજીની મંડળ, જે મંડળ છે, જે ભક્તિ કરે આ આંખમાં આંસુ પડે, એ મોટા મોટા ભાઈઓ બધા ભેગા થઈને જે તાલમાં વગાડે, ખાંસા અને ઢોલ ને તબલા ને એ લાવો છે જીવન. તમે ભાવનગરનું એક મંડળ છે, આમ પાઘડી પહેરીને આવે, ખેસ પહેરીને આવે ને બધા તમે ફાગણ વદ આઠમે જાઓ તો એવી ભક્તિ કરે દાદાના દરબારમાં. બધા ભાઈઓ ભણાવે પૂજા, પણ એ શાસ્ત્રીય જૂના રાગોની અંદર આમ આપણને 1 સેકન્ડ ત્યાંથી ઊભા થવાનું મન ન થાય. સુરેન્દ્રનગરનું એ વાસુપૂજ્ય સ્વામી જૈન મંડળ, જૈન મંડળ જોવા જેવું છે. એમ એ લોકો આવીને જે ભક્તિ કરે છે, એક વખત તમારે ત્યાં એમને બોલાવજો અને જોજો તમે કે શું એ લોકો કેટલા ભાવથી પરમાત્માને જુહારે છે. ખરેખર અનુમોદના કરવાનું આપણને મન થાય. આજના જમાનામાં પછી બહેનો બધા રાત્રે કે ભાઈ ભક્તિ છે ચાલો ભજન કરવા, અને પછી ભાઈઓ બહેનો બધા ત્યાં ભેગા થઈ જાય, યુવાન છોકરાઓ છોકરીઓ દાંડિયા રાસ કરે, એ બધું જરા પણ યોગ્ય નથી. જાહેરમાં બહેનોથી ત્યાં કોઈ દિવસ ગવાય નહીં અને બહેનોથી ત્યાં નૃત્ય વગેરે કરાય નહીં. આજે તો આપણા જૈન મંદિરમાં બહેનો પણ સાથે સાથે નાચવા માંડે અને ના પાડો તો એમને ખરાબ લાગે, કેમ ભાઈ અમને, અરે તમે તમારા જૈન મંદિરમાં ઘર દેરાસર બનાવો ત્યાં નાચવું એટલું નાચો ને એકલા, પણ તમે જાહેરમાં જ્યારે જૈન મંદિરમાં થતું હોય ત્યારે બહેનોથી ગવાય નહીં. ઊભા થઈને ચામર નૃત્ય કે બીજા નૃત્યો બધા એકલી લેડીઝ હોય એમની પૂજા મંડળો એમાં એ લોકો કરી શકે છે, પણ જ્યાં ભાઈઓ બેઠા હોય એટલે એ બધી થોડીક ધ્યાન રાખીને પછી રાત્રિ જગો કરવાનું. 8મું બતાવ્યું છે કે શ્રુતની ભક્તિ કરવી જોઈએ. એટલે હજારો પ્રતો એના લખાણો એને એ શ્રુતની સુરક્ષા કરવી જોઈએ ગમે તેમ કરીને. આ શ્રુત છે ને એ આપણે શું બોલીએ છીએ, સુયસ્ય ભગવો કરેમી કાવસગ એમ બોલીએ છીએ ને. શ્રુત એ ભગવાન છે અને શ્રુતની એ સુરક્ષા કરવી જોઈએ. આપણે ત્યાં મેં કહ્યું હતું એક વખત કે વલ્લભી વાચના થયેલી ભગવાનના નિર્વાણ પછી 980 વર્ષે, મતાંતરે 993 વર્ષે, ત્યાર સુધીમાં બધું શ્રુત કંઠસ્થ રખાતું હતું. મેં એક શ્લોકોની સંખ્યા કહેલી કે આચારંગમાં કેટલા શ્લોક હતા, તો કે 18,000 પદ ઇન્ટુ 51 કરોડ 8,84,627 એટલું તો આચારંગનું શ્રુત હતું. તો સુઈગઢાંગમાં કેટલા પદ હતા, 36,000 પદ હતા. સૂત્રકૃતાંક ત્રીજા આગમમાં 72,000 પદ. દરેક વખતે એક પદને ગુણાકાર કેટલી રીતે કરવાનો, તો કે એક પદની અંદર શ્લોક કેટલા હતા, 51,08,84,627. પછી ચોથા આગમમાં 1,44,000, પછી 2,88,000, એમ ડબલ ડબલ કરતા જાઓ. 18,000 ને તમે 11 વખત ડબલ કરો તો કુલ 3,68,46,000 પદ થાય. 3,68,46,000 ઇન્ટુ 51,08,84,627. કન્યાકુમારીથી કાશ્મીર સુધી જાઓ ને તો પણ આ શ્રુત તમે સાચવી ના શકો, આખો જ્ઞાન ભંડારોથી ભરાઈ જાય. તે બધું શ્રુત એ લોકો એવા મેઘાવી હતા કે એ લોકો યાદ રાખતા હતા.
શ્રુત નો આગમ નું એક અક્ષર જો કોઈ લખે તો એને પ્રાયશ્ચિત આવતું હતું, એને પ્રાયશ્ચિત આવે, એક પણ અક્ષર લખી ના શકાય. પણ એ પછીના સમયમાં એવું થયું કે 12 વર્ષનો દુષ્કાળ પડ્યો, અને 12 વર્ષનો દુષ્કાળની સામે એમની ગોચરી પણ સુલભ નથી. કલાકો સુધી 4-4, 5-5, 6-6 કલાક જાય ત્યારે માન રોટલી રોટલા થોડા મળે, અને એમની સ્મૃતિ બધી ઓછી થતી ગઈ. એક મહાત્માને કહી કે છે કે અહીંયા કાનની પાછળ પેલો હળદરનો ગાંઠિયો રહી ગયો આચાર્ય ભગત. એમને એમ થયું કે મારી સ્મૃતિમાં આટલો ભ્રંશ થયો છે અને હું મારી સ્મૃતિ ઓછી થતી જાય તો મારા શિષ્યનું ભવિષ્યમાં શું થશે. એટલે એમણે વલ્લભી વાચના ગોઠવરાવી અને આખા ભારતભરના 500 આચાર્ય ભગવંતોને બોલાવ્યા. ને એક વર્ષ નહીં, 2 વર્ષ નહીં, 13 વર્ષ સુધી એક જ જગ્યા પર રહ્યા વેલ, એને વલ્લભી વાચના તરીકે ઓળખાય. અને એ બધાએ ભેગા થઈને 1 કરોડ ગ્રંથો લખાવ્યા. 1 કરોડ ગ્રંથને જે હૃદયસ્થ હતા બધાએ, તો કેટલા, હું કહું છું કે 500 આચાર્ય હોય એટલે 5000 સાધુ તો હોય એવરેજ, 1 આચાર્યના 10 તો ડબલ સાધ્વીજી હોય, તો 15,000 ને 10-25,000 સાધુ સાધ્વી ભગવાનને વલ્લભીપુરના જૈન સંઘે સાચવ્યા કેવી રીતે હશે. એમના કાગળો, એમના ઉકાળેલા પાણી, એમની ગોચરી, એની કેવી વ્યવસ્થા કરી હશે. આપણી ત્યાં તો 50-100 સાધુ ભગવાન તો આવવાનું હોય, આપણને ડર, અરે આટલા બધા સાધુ સાધુ કેવી રીતે સાચવશું. અને એ સંઘની કેવી મહાનતા કહેવાય, એ સંઘની, એ ત્યારે વલ્લભીપુર કે છે શત્રુંજય ગિરિરાજની તળેટી તો વલ્લભીપુર સુધી હતી. હે, અને જે ભક્તિ કરી હશે એમણે, અદ્ભુત. અને એક આચાર્ય 4 ગ્રંથો લખ્યા હશે એવરેજ, 100 પાનાના પણ ગણો, કોઈ 10 પાનાનો હોય, કોઈ 500 પાનાનો, કોઈ 1000 પાનાનો હોય, એવરેજ 100 પાના ગણો, તો એક આચાર્ય રોજ જેટલું બધાને યાદ હતું. એ મેનેજમેન્ટ કેવી રીતે કર્યું હશે કે ચાલો આચાર્ય કોને કોને યાદ છે, બધા એક બધા બેસો, તો બધા બોલતા ગયા હશે, જેને જેને જે શ્લોક યાદ હોય એ લખાતા ગયા. તો એક આચાર્ય 4 ગ્રંથ લખ્યા, એટલે 500 × 4 એક દિવસના 2000 ગ્રંથ થયા, મહિને 60,000 ગ્રંથ થયા, 12×6 72 એટલે 12 મહિને 7,20,000 ગ્રંથ થયા. અને 13થી ગુણાકાર કરો, 13 વર્ષ થયા, તો 1 કરોડ ગ્રંથ આપણને જૈન સંઘને ભેટ આપ્યા ત્યારે. 1 કરોડ ગ્રંથ, હવે વિચાર કરો. એ પછી તો જર્મનીવાળા લઈ ગયા ને, કોઈ ટ્રેનમાં લઈ ગયા ને, ઘણા તો સૈન્યોએ, મોગલના સૈન્યોએ 6-6 મહિના સુધી એમની રસોઈ બનાવી એમાં આ ગ્રંથો ફેંકી દીધા છે, બાળી નાખ્યા છે બધા, કા કોલસા તરીકે, ઈંધણ તરીકે વાપર્યા છે એમના સૈનિકોની રસોઈ બનાવવા માટે. અને આજે કેટલા છે, ખાલી 1600 વર્ષની અંદર 1 કરોડમાં. કોઈ આપણે ત્યાં ડાયમંડ બજારમાં કોઈ માણસ હોય ને, એની 50% સંપત્તિ ઉડી જાય એટલે બધા કે આ ગયો ગયો ગયો, એટલે બધા એની પાસે ઉઘરાણી કરવા આવે, એટલે ઓલો બીચો ટકી જવાનો એ ન ટકે, ખલાસ થઈ જાય ત્યાં. તો જે જેની સંપત્તિ 50-60-70-80% ખલાસ થઈ જાય, એ માણસ પછી જીવી કેવી રીતે શકે. તો આપણા 1 કરોડ ગ્રંથમાંથી અત્યારે કેટલા છે, તો કે 99.85% ગ્રંથો આપણા બળી ગયા છે. અત્યારે બચ્યા કેટલા 1 કરોડમાંથી, ખાલી 15,000 ગ્રંથ. તો જેની 99.85% સંપત્તિ નાશ થઈ જાય એની હાલત શું થાય, તો કે ના, આ ગ્રંથોમાં એવું નથી, સંપત્તિમાં એવું હશે કદાચ, પણ આ 15,000 ગ્રંથો એવા છે કે જો આપણે એને બરાબર સાચવી રાખીએ તો ભગવાનના શાસનને 18,500 વર્ષ સુધી વાંધો નથી આવ્યો. ભગવાનના શાસનને 18,500 વર્ષ, એટલે આપણે આ શ્રુત રક્ષાનું કામ કરીએ છીએ શ્રુત ગંગાના ટ્રસ્ટો દ્વારા. અને અમે અત્યાર સુધીમાં 10,000 ગ્રંથો એવા લખાવી ચૂક્યા છીએ કે જે 1,000 વર્ષ સુધી ચાલશે. એના સાંગાનેરી કાગળ છે, એની જે સાઈ છે એ સાઈ પણ 1,000 વર્ષ સુધી ચાલે એવી, તાંબાના પાત્ર ઉપર નીચેથી તલના તેલની જ્યોત કરવાની, એટલે તાંબાના પાત્ર પર જે મેસ થાય એ મેસ 100 ગ્રામ થાય, એની અંદર 150 ગ્રામ ઉંદર અને 250 ગ્રામ હીરાબોળ, એને તમારે 64 પ્રહર સુધી ઘૂંટવાની. 108 વખત ક્લોક વાઇઝ, 108 વાર આ એન્ટી ક્લોક વાઇઝ, અને 108 વાર સીધું. કેટલા કલાક? 192 કલાક સુધી. 64 પ્રહર ઇન્ટુ 3 કરો, 3×4 12, 3×6 18, 192 કલાક સુધી. તો એ સાઈનું પણ લેવલ શું થાય, એ 1,000 વર્ષ સુધીનું થાય. તો આવી રીતે આ શ્રુતની સુરક્ષા કરવાની છે. અને લહિયાઓ બધા અત્યારે કેટલા લહિયાઓ છે. અચ્છા, 15,000 ગ્રંથમાંથી 10-12,000 ગ્રંથ તો એવા છે કે એની લિપિ જ અત્યારે કોઈ ઉકેલી નથી શકતું, કારણ કે જૂની લિપિમાં લખેલા છે. તો એનું ટ્રાન્સલેટરેશન કરાવવું પડે, લિપ્યંતર કરાવવું પડે. હવે એ લિપિને જાણકાર પણ કોઈ નથી રહ્યા, 2-5 જણા છે, તો એ 2-5 જણા જશે પછી શું થશે. તો એ લિપિને જીવંત રાખવા માટે અને એ શ્રુતને જીવંત રાખવા માટે આપણે એની ભક્તિ કરવી જોઈએ. અમે શ્રુત ગંગાના ટ્રસ્ટ દ્વારા અત્યારે આ કાર્ય કરી રહ્યા છીએ અને બહુ જ સંઘનો સુંદર મજાનો સપોર્ટ મળે. પણ આપણે ત્યાં 50,000 જૈન મંદિરો છે અને આ ગ્રંથ લખાવવાવાળા કેટલા છે, તો કે 5 સંસ્થાઓ પણ આ કામ નથી કરતી. 50,000 જૈન મંદિર છે એ સારું છે, હોવું જોઈએ, હું અત્યાર સુધી બોલ્યો જ, પણ એ છે ને મૌન ભગવાન છે અને શ્રુત એ બોલતા ભગવાન છે. એ શ્રુતની અંદર લખીશું કે રાત્રિ ભોજન ન કરાય, શ્રુતની અંદર લખીશું કે જૈન મંદિર કેવી રીતે બનાવવાના. તો એક અપેક્ષા આના કરતાં આ ભગવાન મોટા છે, એની વધારે સુરક્ષા કરવી જોઈએ. 50,000 જૈન મંદિરોના અંજન શલાકા થયા હશે, પ્રતિષ્ઠા મહોત્સવ થયા, ત્યારે કેટલી ભક્તિ થઈ હશે અને કેવી રીતે એના મહોત્સવ ઉજવ્યા હશે.
तो पछी एनाथी एक अपेक्षा वधारे चढ़िया था भगवान एनी केवी सुरक्षा करवी एना माटे लोकोए केटलू ध्यान आपवू कमनसीबे अपना हमणा ए लोकोए 48 करोड़ नुं गवर्मेंटे बजेट बनावेलू अने आपी जेटली हस्तलिखित प्रतो छे ने एनी जेरोक्स लोको लई गया छे अत्यारे जर्मनी माने मां संस्कृत ने मूल विषय तरीके भणावामां आवे छे आपणे लोको भूली गया त्यांना ज्ञान भंडारमां अमे हमणा गया था तो अपनी 11,000 प्रतो हती एमांथी 1900 प्रतोनुं ए लोकोए डॉक्यूमेंटेशन करेलू ए ग्रंथ अमे त्यांथी लई आव्या अमारा बच्चूभाई पाટણવાળા અત્યારે તો દેવલોક થઈ ગયા પણ ખૂબ મહેનત કરતા અને એમની પાસેથી ભારત સરકાર પાસે અમે કનેક્ટ એ લોકોનું ઓળખાણ કાઢીને અહીંની ગવર્મેન્ટ પાસેથી 12-15 ગ્રંથોની ઝેરોક્સ એ લોકોએ આપણને મેઇલ કર્યો અને આપણે કઢાવી એ ગ્રંથો અમે આપણા આચાર્ય ભગવંતોને બતાવ્યા તો એમણે કીધું તો આ તો અલભ્ય ગ્રંથો છે તો એ ગ્રંથનું જર્મન ભાષામાં એ લોકોએ સાર મૂક્યો છે આખો ગ્રંથ વાંચીને 5 લીટીમાં કે કયા મહાપુરુષે લખ્યો છે કોની એ ચૂરણી છે શું છે બધું ડિટેલમાં અને આ ગ્રંથની અંદર શું છે એ પણ પાછું લખ્યું છે પણ એ 19,000 ગ્રંથમાંથી 11,000 ગ્રંથમાંથી ખાલી 1900 ગ્રંથોનું ડોક્યુમેન્ટેશન થયું હતું બાકીના બધા ગ્રંથો ત્યાં પડ્યા છે એવા તો જર્મનીમાં કેટલા આપણા જ્ઞાન ભંડારો છે કે અહીંથી જે બધું લઈ જવામાં આવ્યું અને એની ચોરીઓ થાય છે એક એક ગ્રંથ લાખ રૂપિયામાં વેચાય છે એટલે જ્ઞાન ભંડારોની જો આપણે જાળવણી નહીં કરીએ તો ધીમે ધીમે કારણ કે અત્યારે આપણા જ્ઞાન ભંડારોને તાળું નથી માર્યું હતું એ કવાટ એમને એમ ખુલાય જેને જે જોઈ તો એ લઈ જાઓ જે લઈ જાય પુસ્તક એ કોઈથી પાછું આપવા આવે નહીં એક ભાઈને મેં કીધું કે આ પુસ્તક આપો ને એમ કે તમારી પાસે આટલી બધી સરસ લાઇબ્રેરી છે એ કે હું કોઈને આપતો નથી કેમ તો કે જે લઈ જાય છે ને એ કોઈ દિવસ પાછા નથી આપતા અને મેં અહીંયા એવી રીતે જ આખો જ્ઞાન ભંડાર ઊભો કર્યો છે હું પણ બધાને લઈ આવીને અમે સાચવી રાખેલા છે તો લોકો છે ને જ્ઞાન ભંડાર ઉપર કોઈ દિવસ પોતાનું ધ્યાન કેન્દ્રિત નથી કરતા પણ એ સારામાં સારી રીતે કરવું જોઈએ લૈયાઓ દ્વારા લખાવવા જોઈએ જ્ઞાન ખાતાના પૈસા જલ્દી જલ્દી વાપરી નાખવા જોઈએ આ તો જ્ઞાન ખાતામાં પૈસા વધે એટલે દેવદ્રવ્યમાં ટ્રાન્સફર કરી નાખે શાસ્ત્રીય રીતે એમાં બાદ નથી કે નીચેના ખાતામાંથી ઉપરના ખાતામાં જાય પણ જ્યારે આનું કામ પેન્ડિંગ હોય તો પહેલાં એનું કામ જોવું જોઈએ ને કે ભાઈ જ્ઞાન ખાતામાં આટલું કામ બાકી છે લલ્લીગે પણ બહુ જ ભક્તિ કરેલી એમને પોતાના હરિભદ્રસિંહજી મહારાજ સાહેબ માટે તાડપત્રો માટે એવું નિર્દોષ રત્ન લઈ આવેલા એ રત્ન મૂકે એટલે આખા ઉપાશ્રયમાં નિર્દોષ પ્રકાશ આવી જાય એટલે રાત્રે લખવું હોય વાંચવું હોય તો બધા મહાત્માઓ વાંચી શકે અને લાખો કરોડો રૂપિયાના એ રત્નો હતા પણ ગ્રહસ્થોને કંઈ કરવું નથી અત્યારે મહેનત અને પૂજ્ય સાધુ અને સાધુજી ભગવંતોને પણ આની અંદર આપણે ધ્યાન આપીને એમને જે કંઈ સહાય જોતી હોય એ સહાય શ્રાવકોએ કરવા તૈયાર રહેવું જોઈએ એક નવમું કીધું છે ઉજવણું કરવું જોઈએ એટલે ઉલ્લાસ વ્યક્ત કરવા માટે ઉજવણું છે એટલે આપણે તપ કરીએ ને પછી ઉજવણું હોય તો તપ કરતાં સમજો એક માસ સક્ષમનો તપ કર્યો તો ઉજવણું કરો ને તો 2-3 ગણું ફળ મળે એટલે જ્ઞાન દર્શન ચારિત્રના ઉપકરણો ત્યાં મૂકવાના એનું બધા દર્શન કરવા માટે આવે અને પછી સાધુ સાધુજી ભગવંતો આવે તો એમને નિર્દોષ રીતે ભોરાવી શકાય એમાં પૂઠિયા હોય ચંદ્રવા હોય સાધુ સાધુજી ભગવંતોના નિર્દોષ ઉપકરણો હોય હે દેરાસરની બધી વસ્તુ હોય એ બધી વસ્તુનું ઉજવણું અવશ્ય અમે કરવું જોઈએ 10મું લખ્યું તીર્થ પ્રભાવના કરવી જોઈએ સ્થાવર અને જંગમ તીર્થ એ બંનેની પ્રભાવના કરવી જોઈએ દશાણભદ્ર રાજાએ સૌધર્મેન્દ્રની વગેરે દેવલોકના દેવોની બંને વચ્ચે સામસામીથી એવું સૌધર્મેન્દ્રએ અદ્ભુત સામયું કર્યું કે દશાણભદ્ર રાજા ફિક્કા પડી ગયા કે મારા ભગવાનનું સામયું કે હવે હું શું કરું જેથી આ ઇન્દ્ર એની સામે હારી જાય એમણે ચારિત્ર અંગીકાર કરી લીધું અને પોતે પહેલાં જોઈ રહ્યા કે ખરેખર સાચી પ્રભાવના તો તમે કરી છે જંગમ તીર્થોની એટલે કે સાધુ અને સાધુજી ભગવંતોની પણ યોગ્ય આપણે ભક્તિ કરવી જોઈએ ખંભાતમાં હિરસુરજી મહારાજ આવ્યા એવું જ્યારે એમના ભક્તને કીધું તો એમણે સીધો ચાવો ફેંક્યો શેઠે પેલા માણસ જેને સમાચાર આપવા આવે ને કે આમાંથી તારે જે ચાવો જોઈ તો એ લઈ લે હવે સમજો તિજોરીની ચાવી લઈ લીધી હોય તો આખી શેઠની સંપત્તિ બધી ઓલાને ભેટ મળી જાય પણ ગરીબ માણસ પેલા થોડાક સામાન્ય પુણ્યવાળાને એનું પુણ્ય એટલે એણે સૌથી મોટો ચાવો લીધો તો એ તો એક ગોડાઉનનો હતો એમાં દોરડા પડ્યા હતા તો એ દોરડા વેચ્યા ને એમાંથી 80,000 રૂપિયા આવ્યા ખાલી મારા ગુરુ પધાર્યા એની વધામણી રૂપે તો જંગમ તીર્થની પણ આવી રીતે થાય અને 11મું આલોચના જે આજે આપણો સવારનો સબ્જેક્ટ હતો એમ લખ્યું છે કે જંબુદ્વીપના બધા પર્વતો સોનાના બની જાય તમામ નદીઓ એના કિનારે રહેલા રેતીના કોણ એ રત્ન બની જાય અને જેટલું 7 ક્ષેત્રમાં કોઈ દાન આપે હે તો એ દાનથી જે પુણ્ય બંધાય હે એનાથી પણ એક દિવસનું પાપ આપણું છૂટે નહીં પાપને છોડવું હોય તો એક જ રસ્તો છે ભવાલોચના કરી લો મેં સવારે વાત કરેલી એ પ્રમાણે કે આપણા બધા પાપ આપણે કહી દેવાના અને પહેલી પ્રણાતિ બાદ બીજે વૃષાવા ત્રીજે દત્તદાન ચોથે મૈથુન પાંચમે પરિગ્રહ આપણે બોલી છે છઠ્ઠે ક્રોધ સાતમે માન આઠમે માયા નવમે લોભ દસમે રાગ 11મે દ્વેષ 12મે કલહ 13મે અભ્યાખ્યાન એટલે આળ ચડાવવું 14મે પૈશૂન્ય 15મે રતિ અર્ધિ 16મે ભર પરિવાદ 17મે માયા મૃષાવત 18મે મિથ્યાત્વ શલ્ય
આપણને કોઈને આધાર પાપ સ્થાનક સમજાવવા પડે એવું નથી, પણ એને જો ધોવા હોય તો એક જ રસ્તો છે, એક જ ઉપાય છે કે આપણે આલોચના કરી લો, બસ આ બધા જ પાપો લખીને આપી દેવાના કે મેં 18 પાપ સ્થાનકના કયા કયા પાપો મેં મારા જીવનમાં કર્યા છે. ગુરુ ભગવાન પાસે બેસીને લખી ન શકાય તો બધું મોઢામોઢ કહી દેવાનું, એમને ફેસ ન કરી શકો કે હું મારા પાપ એમને કહું કેવી રીતે, તો બધું જ ડિટેલમાં લખીને 100 પાનાની 200 પાનાની 300 પાનાની જેટલી નોટ ભરાય એ બધું ભરીને, અને એ સિવાય બીજા કોઈને નહીં કહેવાના, આપણા ગુરુ સિવાય આપણા પાપ આપણે કોઈને કહેવાના નહીં. નહીં તો શું થાય કે આવડો મોટો માણસ પણ આવા પાપ કરે છે તો આપણને કરવામાં કંઈ વાંધો નહીં, એવો જનરલ ખોટો એક મેસેજ જાય છે એનાથી. એ મેસેજ ન જાય એટલા માટે આપણા ગુરુને જ આપણે આપણા પાપ બધા કહેવાના છે. અને એકવાર ગુરુ પાસે આલોચના કરી લીધી પછી આપણે નિર્મળ થઈ જઈએ છીએ, પછી આપણા જીવનની અંદર એક નવું પ્રભાત આવે છે. 3 દિવસના અષ્ટાનિકાના પ્રવચનો અહીંયા પૂર્ણ થાય, હજી એક ઔષધ વ્રતનો મહિમા લેવાનો બાકી છે. 2 મિનિટમાં આપણે લક્ષ્મીશ્વરીજી મહારાજાએ છેવટે લખ્યું કે 1 સંવત્સરીનો ઔષધ તમે કરી લેજો, એટલે તો એ પેલો 14નો ભાર પ્રભાવના આપે પુરુષાર્થી મંડળમાં. હે, એને શેઠ સુદર્શન પૂર્વભવમાં એક રબારી હતા સુભગ નામના, અને નૌકારના પ્રતાપે એ સુદર્શન શેઠ થયા છે, અને એનો કપિલ નામનો મિત્ર હતો. હવે કપિલ નામનો મિત્ર એના મિત્રના એટલા વખાણ કર્યું જેની કોઈ સીમા નહીં. તો કપિલા નામની એમની જે પત્ની હતી એને એના પર કામરાગ થઈ ગયો કે હવે નક્કી એક હોય તો સુદર્શન શેઠનું કાંટો કાઢવો છે, આપણી પાસે બોલાવી લેવા છે, અને ગમે તેમ કરીને એની સાથે સંસારનું સુખ ભોગવવું છે. એટલે જે જગ્યા પર યોગ્ય વખાણ કરાતા હોય ને ત્યાં જ વખાણ કરાય, અયોગ્ય જગ્યા પર કાઢે ધમઝમે બાળકને દૂધ આપો તો એ લોહી થાય, ગરીબને તમે દૂધ પીવડાવો તો એ પુણ્ય બંધાય, સાધર્મિક આપો તો પુણ્યાનુબંધી પુણ્ય બંધાય, પણ સાધુને તમે દૂધ વરાવો તો એ ધર્મમાં કન્વર્ટ થતું હોય છે. એમને બહુ જ મહેનત કરી, અને કપિલા ગમે તેમ કરીને એને મેસેજ મોકલ્યો. એક વખત કપિલ શેઠ બહારગામ ગયા હતા કે તમારા મિત્રની તબિયત ખૂબ બગડી છે, એટલે પહેલાં દોડ્યા કે મારા મિત્ર કપિલને શું થયું, તો કે ક્યાં છે કપિલ, કે આવો આવો રૂમમાં. એમ કરતાં કરતાં અંદરના રૂમમાં લઈ જઈને તરત કપિલાએ બારણું બંધ કરી દીધું કે કપિલ ક્યાં છે, એને શું રોગ થયો છે. એને કંઈ રોગ નથી તો કે મને કામ રોગ થયો છે, કે હવે હું તમારી સાથે સંસાર કે ઉભારો તમે ભૂલ ખાઈ ગયા છો, હું તો નપુંસક છું, આવા ટાઈમે ખોટું બોલે ને તો પાપ ના લાગે, કે હું તારી સાથે સંસાર ભોગવવા માટે સક્ષમ નથી, અને પેલી ઢીલી ઢબ થઈ ગઈ, મોકલી દીધી એને, અને બહાર કરીને આ ઘરે આવી ગયા. પછી કહ્યું અભયારાણી સાથે એ લોકો જતા હતા ડોળીની અંદર, પેલા આ બગીની અંદર, તો કીધું કે આટલી સુંદર સ્ત્રી કોની છે, અને એમના જે આ બાળકો છે, કે આ 6 બાળકો, તો કે આ તો આ બાળકો બધા આના છે સુદર્શન શેઠના, કે શું વાત કરો છો. કપિલા કે અરે રે, એણે તો મને એમ કીધું હું નપુંસક છું, તો અભયારાણી કે તું મૂરખ છે, હવે જો હું એને કેવી રીતે ફસાવું છું. એટલે અભયારાણીએ ધાવમાતાને વાત કરી, ધાવમાતાએ ઘણી ના પાડી કે તમે તો રાજાના રાણી છો, તમારાથી આવું કામ ન થાય, કે નહીં હવે હું એને છોડીશ નહીં, કે મારી ફ્રેન્ડની સાથે આવો વ્યવહાર કર્યો, એ દેખો કે એ લોકોએ મહોત્સવ કર્યો, એ મહોત્સવમાં એવું હોય કે બધા ભાઈઓએ બહાર વયા જવાનું હોય, પણ આ જે શેઠ હતા સુદર્શન શેઠ એણે સ્પેશિયલ પરમિશન લઈને ત્યાં રહેવાનું નક્કી કર્યું. ઇન્દ્ર મહોત્સવમાં બધા પુરુષોએ રહેવાનું નહીં, પણ પૌષત કરવા માટે રહ્યા. એ વખતે હવે એમને બધાએ નક્કી કર્યું કે પૂતળાઓ બધા આમથી આમ લઈ જાઓ, એમાં આ શેઠને પકડીને લઈ આવી અભયારાણી, અને અભયારાણીએ સીધું એમને પોતાના પેલા બાંધીને માણસો દ્વારા પોતાના મહેલની અંદર રાણીવાસમાં લઈ ગયા, અને પછી પોતાનું પોત પ્રકાશ્યું કે ચલ તે કપિલાને ફસાવી, મને નહીં ફસાવી શકે, તું મારી સાથે સંસારનું સુખ ભોગવ. બધી વાત કરે છે, કંઈ બહુ સમજતી નથી, એટલે સીધી કૌશક ધ્યાનમાં ઊભા રહી જાય છે. અભયારાણીએ ખૂબ મહેનત કરી, મારે અહીં બોલાય નહીં એવી બધી જ ચેષ્ટાઓ કુચેષ્ટાઓ એમની સાથે કરી, પણ આ ટસના મસ ન થયા. અને પછી કીધું કે હવે આને બહાર કાઢવા કેવી રીતે, એટલે પોતાના શરીર પર ઉજાડા કરી નાખ્યા અને બૂમા બૂમ કરી નાખી કે આ શેઠે આવીને મારી લાજ લૂંટી છે. આ મૌન રહ્યા, એને ખબર હતી કે જો હું સાચું કહી દઉં તો રાજા તો સીધો 1 મિનિટમાં રાણીને ફાંસીની સજા આપી દેશે, એટલે મૌન રહ્યા. એટલે પછી રાજાએ બહાર કેવું પડ્યું, આખા ગામમાં ઢંઢેરો પીડાવ્યો કે ભાઈ અમે બહુ વિનંતી કરી આને, પણ આ કંઈ બોલતો નથી, એટલે અમારે ફાંસીની સજા આપવી પડે છે. અને એ ફાંસીની સજા આપવા ત્યારે મનોરમા નામની એની પત્ની, એને જરા પણ શંકા નથી હતી કે મારા પતિ એ શંકાથી પર છે, એટલે એ સીધી કૌશક ધ્યાનમાં ઉભરી. જ્યારે પણ આવો સંકટ આવે સંઘની રૂપસા કરે ત્યારે લોગસનો કૌશક એ બહુ રામમાં ઉપાય. જેવો લોગસનો કૌશક કર્યો, આ બાજુ સુડી પર ચઢાવ્યા, આ તો નમસ્કાર મહામંત્રમાં સુદર્શન શેઠ લીન છે, અને આના કૌશક મનોરમાના ચાલે છે, અને ધડાકો થયો, સીધો રાજા સિંહાસન પરથી નીચે પડ્યો, લોહીની ઉલટી થઈ, અને સુદર્શન શેઠ જે સુડી પર હતા ત્યાં સિંહાસન બની ગયું. અભયારાણીને ખબર પડી કે મર્યા મોત, એને કીધું અભયારાણી કે શું થયું તું શું, ત્યારે કીધું તમે અભયાને મોત નહીં આપતા તો સાચી વાત કરું, અને એમ કરીને સુદર્શન શેઠે રાજાને બધી સાચી વાત કરે છે. પણ એટલા વારમાં તો અભયારાણીને મેસેજ મળી ગયો, પોતાને ખબર પડી ગઈ, પોતે જ ફાંસીએ લટકી ગઈ અને
સુસાઇડ કરી લીધો, જેના આજ્ઞા વિરુદ્ધ કઈ પણ પ્રવૃત્તિમાં થયું તો મિચ્છામી દુક્કડમ. આજના વક્તવ્યનો અંત એક નાનકડા પદ સાથે કરી. ત્રણ દિવસના આપણા વક્તવ્યો આજે અહીંયા સ્થાનિકાને પૂર્ણ થાય છે. આવતીકાલથી ગ્રંથ શિરોમણી, હે, જેને એમ લખ્યું કે 21 વખત જો વિધિપૂર્વક અક્ષરશ સાંભળે તો 7-8 ભવે મુક્તિનું આરક્ષણ થઈ જાય છે, એવો કલ્પસૂત્ર નામનો ગ્રંથ આપણે આવતીકાલથી સુંદર મજાની રીતે શરૂ કરીશું. પ્રભુ તમારા પગલે પગલે પાપા પગલી માંડી છે, પ્રભુ તમારા પગલે પગલે પાપા પગલી માંડી છે, હવે તો અક્ષર પાડો હરિવર, હવે તો અક્ષર પાડો હરિવર, મારી કોરી પાટી છે, પ્રભુ તમારા પગલે પગલે પાપા પગલી માંડી છે. બાળક છું મને ખબર ક્યાં શું છે સાચું જીવન, બાળક છું મને ખબર ક્યાં શું છે સાચું જીવન, પડી જાઉં ના ક્યાંય પ્રભુ, પડી જાઉં ના ક્યાંય પ્રભુ, કરો રોમ રોમ સંજીવન, સિંચન કરજો મારા કણ કણમાં, મારી સૂકી માટી છે, પ્રભુ તમારા પગલે પગલે પાપા પગલી માની છે, શ્વાસની માળામાં ગરું કરુણામ, શ્વાસોની માળામાં સમરું કરુણામ, બની જાઉ તારો તારો કરુણા નિધાન, શ્વાસોની માળામાં સમરું કરુણામ, શ્વાસોની માળામાં સમરું કરુણામ, જેનાગના વિરુદ્ધ કંઈ પણ પ્રવૃત્તિ થયું તો મિચ્છામી દુક્કડમ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ. બોલો જીને શાસન દેવકી જય.